ઓકે, હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમારું બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. 18 દિવસમાં 18 અધ્યાય. આમ તો આ વખતે 2-3 દિવસ એડ કરેલા છે, થોડા ચેપ્ટર અમુક લેન્ધી હોય એના કારણે. તો નામનિષ્ઠા દાસ પ્રભુ તરફથી જે નિસ્વાર્થ ભાવે સુંદર મજાનો જ્ઞાન યજ્ઞ જે ચાલી રહ્યો છે, એમાં તમે બધા રેગ્યુલર જોઈન થાવ છો. તો શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. ઓકે, આપણે આજે 13મું ચેપ્ટર શરૂઆત કરીએ. એની પહેલા આપણે મંગળાચરણ લઈ લઈએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની અનુકંપા આપણા ઉપર બની રહે, એમની કૃપા આપણા ઉપર બની રહે, કે તમે આ બધું જ્ઞાન સમજી શકો અને હું આ બધું જ્ઞાન છે એને ડિલિવર્ડ કરી શકું, તમને સમજાવી શકું. તો ભગવાનની કૃપાની આપણે યાચના કરીએ બધા સાથે મળીને. ઓકે, તો જય શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીને પ્રણામ કરીએ. શિલા પ્રભુપાદજી ભગવાનના શાશ્વત ભક્ત, એમને વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી અને ઘણા બધા સેવકો ભગવાનના જે નિસ્વાર્થ ભાવે આ જ્ઞાન યજ્ઞ અંદર જોડાયેલા છે, બધાને આપણે વંદન કરી અને આપણે મંગળાચરણ લઈ લઈએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંસ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. शिला प्रभुपाद की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा. વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. દંડવત પ્રણામ તમને બધાને પણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. અમારે ચર્ચા ચાલી રહી હતી કે આજે એકાદશી નો મહા મહોત્સવ છે, તો કેટલા વ્યક્તિઓ એકાદશી કરેલી છે એકવાર ફરીથી એન્ડ્રેસ કરજો. જોઈએ અત્યારે આપણે કેટલા પાર્ટિસિપન્ટ છે, 31 પાર્ટિસિપન્ટ છીએ આપણે, બરાબર. તો એમાંથી કેટલા હેન્ડ્રેસ થાય છે? તો યસ, થેન્ક યુ. યસ માતાજી, થેન્ક યુ. વાહ વાહ વાહ, ઘણા બધા, ઓલમોસ્ટ એબો 50%. 50%. ઓકે, યસ, ક્ષમા માતાજી. પણ કરી છે. ઓકે, હેન્ડ રેસ નથી કર્યો પણ તમે કરેલી છે, એવું છે ને? ઓકે, યસ. કાઈ વાંધો નહીં માતાજી, નો પ્રોબ્લેમ. ચિંતા નહીં કરો. ઓકે, તો હરે કૃષ્ણ પ્રભુ, આજે 16 બાળા પણ થઈ ગઈ આજે. હરી બોલ. ખૂબ સરસ. એકાદશી ના દિવસે મહત્વનું કામ છે એક તો ઉપવાસ કરવાનો, જેવી રીતના ઉપવાસ થાય એ રીતે, બરાબર છે. એક કન્ડિશન ખાલી છે એકાદશીની, કે અનાજ નથી લેવાનું, કોઈ પણ પ્રકારનું અનાજ નથી લેવાનું. પછી તમે ખાલી પાણી પીને રહી શકો તો બેટર છે,
પછી દૂધ ને ફ્રૂટ લઈને રહ્યો તો એ પણ ગુડ, એ પણ સારું છે. અને એ પણ નથી ફાવતું તો તમે ઉપવાસમાં આપણે ઘણી બધી સામગ્રીઓ બનતી હોય ને, તો એ બધું લઈને પણ ઉપવાસ કરી શકો છો. બરાબર. પણ ધ્યાન રાખવાનું કે આપણે ઉપવાસ કરવાનો છે, ઠાકોરજીને ઉપવાસ કરાવવાનો નથી. ભગવાનને ફૂલ ડીશ અન્ન, રોટલી, શાક, દાળ ભાત, મગ ભાત, ખીચડી બધું બનાવીને ઠાકોરજીને જમાડવાનું. ને એ જે પછી ભોગ તમે લગાડો, જે પ્રસાદ છે એ ગાયોને અર્પણ કરી દેવાનો આજના દિવસે. ઓકે, આ યાદ રાખવાનું. આજની એકાદશીનું નામ છે વરુથીની એકાદશી. યુધિષ્ઠિર મહારાજ વાસુદેવ શ્રી કૃષ્ણને પૂછે છે આ એકાદશી વિશે, તો ભગવાન ખૂબ ડિટેલમાં એકાદશીનું વર્ણન કરે છે. આ એકાદશીનું ભગવાન ત્યાં સુધી કહે છે કે આ સર્વશ્રેષ્ઠ એકાદશી છે કે જેનો ઉપવાસ કરવાથી, આ દિવસે જે લોકો ફાસ્ટિંગ કરે છે એના બધા પાપ કર્મો છે એ બળી જાય છે, બધા પાપ કર્મો. બરાબર. અને કોઈ અભાગી મહિલા હોય, બરાબર, એ જો એકાદશી કરે તો એ ભાગ્યશાળી બની શકે છે. માંધાતા નામના એક રાજા હતા, તો એમને આ એકાદશીના ફળ સ્વરૂપે એને મુક્તિ મળી ગઈ હતી. પછી એક ધુંધુમાર કરીને મહારાજા હતા, તો શિવજીનો કોપ એની ઉપર વરસેલો. તો લેપ્રસી નામનો, લેપ્રસી એટલે તમને ખબર ને, કોઢ નામની બીમારી થયેલી. કોઢમાંથી મુક્ત થવું એટલે મેડિકલ સાયન્સને પરસેવો વળી જાય અત્યારે, અને તો પણ એવી બધી કોઈ ખાસ કારગર ટ્રીટમેન્ટ નથી કોઢ, બરાબર, અત્યારે પણ. બરાબર, સાયન્સ ગમે એટલું ડેવલપ થઈ ગયું છે, પણ હજી એઝ એ ડોક્ટર તરીકે મને ખ્યાલ છે કે જયારે કોઢ નીકળે, આખું શરીર વ્હાઈટ થવા માંડે, મેડિકલ સાયન્સ પાસે કોઈ કારગર ટ્રીટમેન્ટ નથી. તો એ ધુંધુમારને લેપ્રસી નીકળે છે, બરાબર, અને ભગવાન શિવનો કોપ હોય છે, એ આ એકાદશીના ફળ સ્વરૂપે એ લેપ્રસીમાંથી મુક્ત થાય છે. શિવજી એના ઉપર કૃપા કરે છે. શાસ્ત્ર એવું કે છે, શિવ વાસુદેવજી તો ત્યાં સુધી કે છે કે 10,000 વર્ષ સુધી બ્રહ્મચર્યનું પાલન કરી અને જે ફળ મળે એ આ એક જ દિવસ ખાલી ઉપવાસ કરવાથી, ફાસ્ટિંગ કરવાથી થાય. આ એકાદશી છે એ વામન દેવને ડેડિકેટેડ છે. તમને ખબર છે ને, વામન દેવ એ ભગવાન શ્રી કૃષ્ણના 5મો અવતાર છે, ઇન્કાર્નેશન. અને વરુથીનીનો મતલબ થાય આર્મડ. આર્મડ એટલે કે સશસ્ત્ર. તો ભગવાન છે સશસ્ત્ર આવે છે આપણી રક્ષા કરવા માટે. અને જે એવિલ્સ છે, જે ભૂત છે, પ્રેત છે, કામ, વાસના, એનાથી આપણું રક્ષણ કરે છે. બરાબર, એનાથી આપણે મુક્તિ કરે છે. અને ત્યાં સુધી આપણને આ જે એકાદશીનું ફળ મળે છે કે બધા પાપ કર્મોમાંથી મુક્ત થઈ અને આપણે ફરીથી આપણું રીબર્થ નથી થતો, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે પાછા આવતા નથી. તો એકાદશી, ભક્તિ વિનોદ ઠાકુર સુંદર મજાનું ભજન લખે છે, એમાં કે છે કે એકાદશી છે એને માધવ તિથિ કહેવાય. કૃષ્ણને ખૂબ પ્રિય હોય એવી તિથિ છે, માધવ તિથિ છે. તો હંમેશા માધવ તિથિ એકાદશીના દિવસે આપણે બધાએ વૈષ્ણવોએ જરૂરથી ઉપવાસ કરવો જોઈએ, જરૂરથી ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસ કરવાનો છે, બરાબર, અને વધુમાં વધુ જપ કરવાના છે. મેક્સિમમ જે લોકો 16 માળા કરતા હોય એને આજે 25 કરવી જોઈએ, 25 કરતા હોય એને 32 કરવાની કોશિશ કરવી જોઈએ. ઘણા બધા 64, 71 રાઉન્ડ આજે ચેન્ટિંગ કરતા હોય છે. બરાબર, એટલે એક ઉપવાસ કરવાનો, બીજું ભગવાનનું જપ કરવાનું, અને ત્રીજું શાસ્ત્રોનું પઠન કરવાનું. શ્રીમદ ભાગવતમનું પઠન કરી શકાય અને ભગવદ્ ગીતાનું પઠન કરી શકાય. તો મને ખબર છે કે તમે બધા ખૂબ બિઝી છો, ખૂબ બિઝી છો, પણ મારી તમને બધાને વિનંતી છે કે થોડો સમય કાઢી અને આજે એટલીસ્ટ જે લોકો એક માળા નથી કરતા એ આજે એક માળાની શરૂઆત કરે. એકાદશી જેવો મહા મહોત્સવ કીધો છે આને, તો એક એ આપથી શરૂઆત કરીએ એક માળાથી. જે લોકો 1 થી વધારે કરે છે એમાં 1 એડ કરી દે, 4 કરે છે તો 5 કરે, અથવા 8 કરે, અથવા 11 કરે. બરાબર. એનું જે એકાદશીના દિવસે તમે ઉપવાસ કરો અને તમે ભગવાનનું નામ મેક્સિમમ લો છો, અને પછી બીજે દિવસે તમારી જે સવારની કોન્શિયસનેસ છે, ચેતના છે, એ તમને ફીલ થશે કે નહીં, ભગવાનમાં મારું મન જલ્દી લાગે છે, માળા કરવામાં મને મન લાગે છે. જે હું પરાયણે પહેલા માળા કરતો હતો ને, બરાબર, આમાં મને હવે એવું લાગે છે કે મને રસ પડે છે. તમને બીજા દિવસે ફીલ થશે જરૂરથી. ઓકે, તો હવે આપણે આજનું જે ચેપ્ટર છે, 13મું ચેપ્ટર, ક્ષેત્ર વિભાગ યોગ. આ ચેપ્ટર થોડુંક ટેકનિકલ ચેપ્ટર છે. અત્યાર સુધીના જે કઈ ચેપ્ટર જોયા છે એમાં થોડુંક ચેપ્ટર આપણને અલગ હોય એવું લાગે, પણ થોડું આગળ 2-3 શ્લોક સમજાઈ જાય એટલે ઓલમોસ્ટ આ ચેપ્ટર ક્લિયર થઈ જાય એવું છે. બરાબર. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ.
આત્મા અને પરમાત્મા એનું જે ડિફરન્સિએશન છે, આત્મા પરમાત્માથી ભિન્ન છે, પરમાત્મા શું છે અને આત્મા શું છે એના વિશે આપણને ડિટેલમાં સમજાવે છે. બીજું આપણે વચ્ચેના જે 6 ચેપ્ટર છે જોઈ લીધા ભક્તિ યોગના, એટલે ભક્તિ યોગ ત્યાં પૂર્ણ થઈ ગયો. હવે ભગવાન આપણને પ્રેક્ટિકલ લેબોરેટરીમાં લઈ જાય છે, બરાબર. તો બાકીના જે 6 ચેપ્ટર છે એ બધા પ્રેક્ટિકલ ચેપ્ટર છે. એમાં ગુણો વિશેની વાત આવશે, દાન વિશેની વાત આવશે, પુણ્ય વિશેની વાત આવશે, મન વિશેની વાત આવશે, બુદ્ધિ વિશેની વાત આવશે, બધા પ્રેક્ટિકલ ચેપ્ટર, બરાબર. કે આમ કરશો તો આમ થશે, આમ કરશો તો આમ થશે. તો શરૂઆત કરે છે ભગવાન ફરીથી આપણે પ્રેક્ટિકલ લેબમાં લઈ જાય છે. જેમ બીજા ચેપ્ટરમાં ભગવાને આપણને કીધું હતું કે આપણે શરીર નથી, આત્મા છીએ. પણ હવે એક સ્ટેપ આગળ ભગવાન એ સમજાવશે કે આત્મા અને પરમાત્માનો ડિફરન્સ શું છે. ઓકે, તો અર્જુનજી પ્રશ્ન પૂછે છે, પ્રકૃતિમ પુરુષમ ચેવ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેતુમ ઇચ્છામિ જ્ઞાનમ જ્ઞેય ચ કેશવ. શું પૂછે છે અર્જુનજી? તો કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, પ્રકૃતિ તમને બધાને ખબર છે ને, પ્રકૃતિ કહેવાય ફિમેલ ને રિપ્રેઝેન્ટ કરે, અને પુરુષ, પુરુષ એટલે ભોગતા, કૃષ્ણ, બરાબર. તો એ માટે જાણવું છે. ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે હું જાણવા માંગુ છું, બરાબર છે. તો આગળ ભગવાન એ જવાબ આપશે, પણ એની પહેલા મારે એક પૂર્વ કહેવાય પૂર્વ બંધારણ કે પૂર્વ ધારણા તમને સમજાવું કે ક્ષેત્રનો મતલબ થાય ખેતર, બરાબર છે. તો હવે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જગદીશ પ્રભુ ને હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર આવે છે ને માતાજી? થેન્ક યુ. તો ક્ષેત્ર, ક્ષેત્રનો અર્થ થાય ખેતર, બરાબર. તો હવે તમને ઘણા એમ થશે કે ભાઈ અહીંયા ક્યાં ચાલુ કરી દીધું પ્રભુજીએ ખેતર ને એ બધી વાતો, પણ આના રિલેટેડ હમણાં આગળ થોડું સમજવાનું આવશે. તો હું તમને પૂછું કે ભાઈ મારી જમીન છે, મારું ખેતર છે, તો એ જમીન કેવડી છે, એની પરિસ્થિતિ શું છે, એની એક્ઝેક્ટ માહિતી કોની પાસે હોય? હરે કૃષ્ણ. તમે બધા અનમ્યુટ કરીને બોલી શકો છો, બરાબર. કે ભાઈ મારી જમીન છે, વોઇસ નોટ ક્લિયર, ધર્મેશ લાલવાલા જેમ કે છે, નયા માતાજી એવું છે કે બરાબર છે વોઇસ? પરફેક્ટ, ઓકે ઓકે. તો ધર્મેશજી તમારા તરફ નેટવર્ક બ્રેક હશે. તો મારી જમીન છે એની એક્ઝેક્ટ માહિતી કોની પાસે હોઈ શકે? કોણ કહેશે? મારી એક જમીન છે, બરાબર, 5 વીઘા છે, તો એની એક્ઝેક્ટ માહિતી કોની પાસે હોય? પોતાની પાસે એક તો મારી પાસે, એક તો મારી પાસે હોય, બરાબર. બીજું કોઈ હોય કે જેની પાસે પણ મારી જમીનની ડિટેલ હોઈ શકે? ગવર્મેન્ટ રેકોર્ડમાં હોય, બરાબર. એટલે મારી જમીન કેવડી છે, બરાબર, એના ડોક્યુમેન્ટ મારી પાસે હોય, દસ્તાવેજ હોય, એટલે મને ખ્યાલ છે કે દક્ષિણ શું છે, પૂર્વમાં શું છે, ઉત્તરમાં શું છે, મને ખ્યાલ છે, બરાબર. અને બીજો એવો સેમ રેકોર્ડ છે, એક દસ્તાવેજ આપણે કલેક્ટર ઓફિસમાં મળે ને, રેવન્યુ ઓફિસમાં, સિટી સર્વે ઓફિસમાં, તો ત્યાં પણ આપણને આ બધી ડિટેલ મળી શકે, બરાબર. હવે આ વસ્તુને આપણે આગળ હમણાં કોર્ડિનેટ કરી શકીશું, બરાબર. કે ભાઈ આ જે જમીન છે એના અક્ષાંશ શું છે, રેખાંશ શું છે, તો એ 2 જગ્યાએ આપણને ડિટેલ મળે. પહેલો પ્રશ્ન અર્જુનજી પૂછે છે, તો કે છે કે ભાઈ પ્રકૃતિ અને પુરુષ એટલે શું છે? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ એટલે ક્ષેત્રનો જાણકાર, ક્ષેત્ર એટલે ખેતર, ખેતર એટલે આ તમારી સામે જે આ છે એ શરીર, શરીર એટલે ક્ષેત્ર. હમણાં ભગવાન કહે છે ક્ષેત્રજ્ઞ એટલે એનો જાણકાર. જ્ઞાન તથા જ્ઞેય વિશે હું જાણવા ઈચ્છું છું. તો પૂર્ણ પુરુષોત્તમ ધડાધડ કૃષ્ણજી જવાબ આપી દેશે હમણાં. શું કે છે? શ્રી ભગવાન ઉવાચ ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇત્ય અભિધીયતે. બરાબર. હે કૌંતેય, હે પાર્થ, બરાબર, હે કુંતી પુત્ર, ક્ષેત્ર એટલે આ જે શરીર છે, ક્ષેત્ર છે. એતદ્યો વેતિમ તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદ્ધિ. બરાબર. શું કે છે કે આ શરીર છે, ક્ષેત્ર છે, અને આ ક્ષેત્રને જાણનારો છે ને એ ક્ષેત્રજ્ઞ કહેવાય છે. શરીર એટલે ક્ષેત્ર. ભગવાન, તમને એમ થાય કે ભાઈ શરીર અને ખેતર એ બેને કઈ રીતના કમ્પેર કરીશું, કઈ રીતના, હમણાં આપણે આગળ જોઈશું, બરાબર. એ રીતના આપણે આ કન્સેપ્ટને થોડોક વ્યવસ્થિત રીતના સમજી શકીએ, આપણે એનાલોજી આપેલી છે. અહીંયા કૃષ્ણ છે એ અર્જુનને કે છે હે કૌંતેય, કુંતી પુત્ર. કુંતી પુત્ર ભગવાન કહે તો આપણને શું યાદ આવવું જોઈએ? હરે કૃષ્ણ. આપણા મગજમાં કયો કન્સેપ્ટ થોડોક લાઇટ થવો જોઈએ તરત? હરે કૃષ્ણ. હા હા, બોલો બોલો, બરાબર છે. ભગવાન છે
એના ભક્તને યાદ કરે છે. યુદ્ધ જેવી સ્થિતિ છે, મહાભયંકર સ્થિતિ છે સામે, છતાં પણ એવી સ્થિતિમાં પણ ભગવાન એના ભક્તોને યાદ કરવામાં ચૂકતા નથી. તો આપણને પણ આ મગજમાં ઇનડાયરેક્ટલી આપણને સંદેશ મળવો જોઈએ કે આપણે પણ ભગવાનના ભક્તોને યાદ કરી ને કોઈ શુભ કામ કરીએ તો ભગવાનને ખૂબ ગમે. બરાબર. તો શરીર છે એ ક્ષેત્ર છે, ક્ષેત્રને જાણનારો છે એ ક્ષેત્રજ્ઞ છે. હવે એ તો બરાબર છે. હવે હું તમને એમ પૂછું કે આ શરીરની અંદર કઈ કઈ ક્રિયાઓ થાય છે? કઈ કઈ ક્રિયાઓ થાય છે આ શરીરની અંદર? હરે કૃષ્ણ. આપણું શરીર છે એમાં શું શું ક્રિયાઓ થતી હોય એવું તમને લાગે છે? તમે બધા અનમ્યુટ કરીને બોલી શકો છો. લોહી ડાયજેશન, ડાયજેશન થાય, ડાયજેશન થાય, પાચન થાય. બરાબર. બરાબર. પછી શું થાય? રેસ્પિરેટરી, રેસ્પિરેટરી, લોહી બને છે, લોહી બને છે. બરાબર છે. હૃદય ધબકે છે, હૃદય ધબકે છે. જઠરાગ્નિમાં ગયા પછી પચાવવાનું. એક્ઝેક્ટલી. બરાબર. તો શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે, પચાવવાની ક્રિયા થાય છે, બ્લડ નું પરિભ્રમણ સર્ક્યુલેશનની ક્રિયા થાય છે, હાડકા બને, સ્નાયુ બને, બધું થાય છે આપણા બોડીમાં. પણ આપણને ખબર નથી પડતી ને. બરાબર. એ બધું કાર્યક્રમ અંદર ચાલુ છે. હૃદય ધબકે છે, બરાબર, પમ્પિંગ કરે છે, બીજું આપણા શરીરનો ગ્રોથ થઈ રહ્યો છે. બરાબર. તો આ બધી વસ્તુ કોણ જાણે? આ બધી વસ્તુની ખબર કોને છે? હરે કૃષ્ણ. આપણું આ શરીર છે, હમણાં આપણે વાત થઈ ક્ષેત્ર છે, એના જાણકાર કોણ કોણ વ્યક્તિ હોઈ શકે? આ શરીરની અંદર જે કઈ પ્રક્રિયાઓ થાય છે કોણ કોણ જાણે છે? કૃષ્ણ ભગવાન પોતે. એક તો એ જાણે છે. કયા સ્વરૂપે એ જાણે છે? શિરોદક સાઈ શિરોદક સાઈ શિરોદક સાઈ વિષ્ણુ તરીકે છે પ્રભુ. યસ, પરમાત્મા અથવા શિરોદક સાઈ વિષ્ણુ તરીકે. તો મારા શરીર વિશે બે વ્યક્તિ જાણે. એક તો હું પોતે, એટલે કે મારી આત્મા થોડું જાણે છે આ બોડી વિશે. બરાબર છે. અને બીજું સર્વજ્ઞ જે બધાની બોડી વિશે જાણે છે પરમાત્મા છે. બરાબર. મને તો પેટમાં દુખે તો મને ખબર પડે કે ભાઈ મને પેટમાં દુખે છે. હવે આટલું કન્સેપ્ટ ક્લિયર થઈ જાય કે આ શરીર જે છે, બરાબર, એક ક્ષેત્ર છે અને એનો જાણનારો છે ક્ષેત્રજ્ઞ છે. જાણનારા બે છે. કયા બે છે? એક તો લોકલાઇઝડ એટલે કે હું પોતે, લોકલ આત્મા, અને એક યુનિવર્સલ. યુનિવર્સલ એટલે પરમાત્મા. પરમાત્મા મારી આત્માને મારા શરીરને જાણે છે, તમારી આત્માને જાણે છે, તમારી આત્માને જાણે છે, તમારી આત્માને જાણે છે. બધાના શરીરને, બધાની આત્માને જાણનારા કોણ છે? પરમાત્મા છે. બરાબર. આપણને એમ થાય કે ભાઈ હું છાનું વાનું કઈ કરી લઉં. નહીં, પરમાત્મા છે, દરેકના હૃદયમાં બેઠા છે અને એ બધાના શરીરને જાણે છે. બરાબર. આપણે 7મું ચેપ્ટર જયારે જોયું ને ત્યારે આપણે ભગવાનની પરાશક્તિ અપરાશક્તિ વિશે ચર્ચાઓ કરતા હતા. તો ત્યારે આપણે જોયું હતું કે સ્થૂળ શરીર કોને કહેવાય. જો તમે બાજુનો ફોટો છે એમાં પેલું લખેલું છે ગ્રોસ બોડી. ઇંગ્લિશમાં છે પણ હું એનું ગુજરાતી ટ્રાન્સલેટ કરતો જાઉં છું. તો ગ્રોસ બોડી એટલે કે સ્થૂળ, કે જે પંચમહાભૂતથી બનેલું છે. પછી વચ્ચે જે વ્હાઇટ કલરનું છે એ સટલ બોડી. સટલ એટલે સૂક્ષ્મ શરીર, મન બુદ્ધિ અહંકાર, જેને આપણે સોફ્ટવેર કહીએ છીએ. અને અલ્ટિમેટલી જે પાછળ છે કેસરી કલર જેવું, ઓરેન્જ કલર જેવું જે છે, તો દેટ ઇઝ સોલ. સોલ એટલે કે આત્મા. બરાબર છે. તો ભગવાન સમજાવે છે શરીર છે ક્ષેત્ર છે અને ક્ષેત્રને જાણનારું છે, ક્ષેત્રજ્ઞ કહેવાય છે. બરાબર. બહુ ઈઝી છે. તો બે વસ્તુ છે અહીંયા. એક તો આપણું શરીર છે પંચમહાભૂતનું બનેલું છે અને બીજું આપણી અંદર ચેતના છે. તો કોનું વધારે ઇમ્પોર્ટન્સ હોય આ શરીરની અંદર? પંચમહાભૂતનું વધારે ઇમ્પોર્ટન્સ હશે કે ચેતના એટલે કે આત્માનું વધારે ઇમ્પોર્ટન્સ હશે? હરે કૃષ્ણ. ઇમ્પોર્ટન્સ કોનું વધારે? એક વખત ચેતના નીકળી જાય એટલે ભાઈ જતા રહ્યા. શરીર તો એ જ છે, પંચમહાભૂત એ જ છે, બધા તત્વો એમના એમ જ છે ને. તરત તો કઈ એમાં ડિસ્ટ્રોય થવાનું નથી. એક્ઝેક્ટ બોડી, સેમ ટુ સેમ બોડી છે, બધું એની અંદર છે, બધા અંગો ઉપાંગો બધું છે. પણ ચેતના નીકળી ગઈ, આત્મા નીકળી ગઈ, કામ પૂરું. ભાઈ જતા રહ્યા છે, ચલો 2 કલાકમાં કાઢવાની અમને કેવાય પ્રોસેસ ચાલુ કરો ફટાફટ. બરાબર છે. તો આપણે જોયું હતું. બરાબર. 7મા ચેપ્ટરની અંદર ભગવાનની પરાશક્તિ અને અપરાશક્તિ. બરાબર. હવે ભગવાન આગળ કહે છે કે હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. બસ આ આપણે ભૂલી જઈએ છીએ. આપણને એવું લાગે છે કે હું જ બસ, હું બધો જાણકાર છું, મને બધું જ્ઞાન છે, મારું ફેમિલી છે, મારું શરીર છે, મારી પત્ની છે, મારા બાળકો છે, મારું ઘર છે. બરાબર. આપણે ભૂલી જઈએ છીએ કે એક બીજા પણ ક્ષેત્રજ્ઞ છે જે સર્વ શરીરના જ્ઞાતા છે, જે સર્વજ્ઞ છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે.
ભગવાને ક્લિયરલી કહી દે છે વોટ ઇઝ નોલેજ. આપણે એમ થાય કે મોટી મોટી ડિગ્રી લઈએ, પીએચડી થઈ જાય, ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય એટલે આપણને જ્ઞાન મળી ગયું. પણ ભગવાન તો અહીં કંઈક બીજું કહે છે કે ભાઈ જ્ઞાન એટલે શું છે. બે જ વસ્તુ જાણવાની છે, એક તો આ શરીર એનો જે જ્ઞાતા છે એટલે કે આત્મા, અને એક સર્વજ્ઞ છે કે જે બધા શરીરને જાણનારો જે છે, જે યુનિવર્સલ કહેવાય ને કે ક્ષેત્રજ્ઞ છે. એક લોકલાઇઝ ક્ષેત્રજ્ઞ છે અને એક યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ છે. આ બેને જાણી લઈએ તો ભગવાન કહે છે કે એ જ્ઞાન છે, એ મારું મંતવ્ય છે. બરાબર. આપણું ખેતર છે તો એની માહિતી આપણી પાસે હોય, પણ બધા ખેતરની માહિતી છે તમને સિટી સર્વેની ઓફિસમાં જાઓ, બરાબર, તમને બધા ખેતરની માહિતી મળે કે ભાઈ જયેન્દ્રભાઈ નું ખેતરની બાજુમાં મારું ખેતર છે, તો તરત ત્યાં સિટી સર્વેમાં જાઓ તો તરત કે ભાઈ ચાલો કે ભાઈ ડોક્ટર કોશિયાના કહેવાય દક્ષિણ બાજુએ જયેન્દ્રભાઈ નું ખેતર છે, ઉત્તર બાજુએ છે તો ડોક્ટર દીપ્તિ પંડ્યા નું ખેતર છે, બરાબર, આ બાજુએ કોઈક બીજા ડિવોટીઝ નું ખેતર છે, તો તમને ત્યાં ડિટેલ બધી મળે સિટી સર્વેની ઓફિસમાં. અને હવે તો કહેવાય કે ઓલા ફાઇલોના થપ્પાય શોધવાની જરૂર નથી, બધું ડિજિટલ થઈ ગયું છે, એક ક્લિક કરો અને બધું તમને ડેટા મળી જાય. તો એ છે યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ. બરાબર. એટલે ભગવાન અહીં ક્લિયરલી કહે છે તમને ખાલી તમારા શરીરની માહિતી છે, પણ મને બધા એટલે બધા, દરેક જીવ, દરેક પશુ, દરેક પક્ષી, દરેક વનસ્પતિ, દરેક શરીરની માહિતી છે એ મારી પાસે છે, અને હું દરેક શરીરની અંદર પરમાત્મા સ્વરૂપે રહું છું. એટલે આ ચેપ્ટરનો આ સાર છે. પેલા 3 શ્લોકમાં આપણે જો ક્લિયર થઈ જતું હોય તો આપણું આ 70% ચેપ્ટર છે ક્લિયર થઈ ગયું. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ શું છે, આત્મા અને પરમાત્મા શું છે. ઘણા બધા માણસો એમ કે ભાઈ આપણે જ ભગવાન છીએ, પરમાત્મા પણ આપણે જ છીએ, એટલે ખાસ તો આ ચેપ્ટર એના માટે છે. ભગવાન આખું ચેપ્ટર આપે છે કે આત્મા અને પરમાત્મા જુદા છે, તમે જુદા છો, હું જુદો છું, તમારું અસ્તિત્વ જુદું છે, મારું અસ્તિત્વ જુદું છે. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ ન્યમે જનતી. બરાબર. એવું ક્યારેય નહોતું કે હું નહોતો, એવું ક્યારેય નહોતું કે તું પણ નહોતો. ભગવાન ક્લિયરલી કહે છે ને અર્જુનને કે પેલા તું હતો અને પેલા હું પણ હતો. ભગવાન એવું નથી કહેતા કે પેલા આપણે બે એક હતા, તું મારા અંદર હતો અને પછી તું એમાંથી બહાર નીકળો અને પછી તું અસ્તિત્વમાં આવ્યો અને પછી તે ખૂબ પુણ્ય કર્મો કર્યા, ખૂબ તપ કર્યું ને, તું પાછો મારી અંદર વિલીન થઈ ગયો. આવું ભગવાન ક્યાંય નથી કહેતા. ભગવાન ક્લિયરલી કહે છે કે તમારું સ્વતંત્ર અસ્તિત્વ છે, મારું સ્વતંત્ર અસ્તિત્વ છે, તમે પણ અવિનાશી છો, હું પણ અવિનાશી છું. બરાબર. આપણે બંને અવિનાશી છે, બંને શાશ્વત છે, છતાં તમે મારે આધીન છો, બરાબર, હું પૂર્ણ છું, તમે અંશ છો. કઈ રીતના સમજી શકીએ? સૂર્યના ઉદાહરણથી આપણે સમજી શકીએ. બરાબર. આપણે ક્યારે આપણને કોઈ બર્થ ડેટ નથી મળતી જીવની, પ્રકૃતિની કે ભગવાનની. કોઈ બર્થ ડેટ આપણને કોઈ ઇતિહાસમાં, કોઈ શાસ્ત્રોમાં આપણને નથી મળતી કે જીવ આ સમયથી અસ્તિત્વમાં આવ્યો છે. નેવર એન્ડ નેવર. સેમ વે સૂર્ય ક્યારે અસ્તિત્વમાં આવે એની બર્થ ડેટ નથી મળતી. તો સૂર્ય છે શાશ્વત છે, એનો પ્રકાશ જે નીકળે છે એ પણ શાશ્વત છે. સૂર્યને આવે તરત એનો પ્રકાશ આવે છે. બંને શાશ્વત છે. બરાબર. બંને અવિનાશી છે, પણ છતાં સૂર્યપ્રકાશ કેમાંથી આવે છે? સૂર્યમાંથી આવે છે. તો સેમ વે આપણે અને ભગવાન બંને શાશ્વત છીએ, બંને અવિનાશી છે, બંને આદિ છીએ, પણ છતાં એવું ના સમજવું જોઈએ કે નહીં મારામાં બધા ગુણ છે, હું એ ભગવાન છું, હું નાનો એવો ભગવાન છું. નહીં, આપણે એના અંશ છે. જેમ સૂર્યપ્રકાશ છે એ સૂર્યમાંથી આવે છે, સેમ વે જીવાત્મા છે, દરેક જીવાત્મા છે એ કૃષ્ણમાંથી આવે છે. આટલું સમજાઈ જાય તો આ ચેપ્ટર તમારું થઈ ગયું ક્લિયર. બરાબર. આટલું સમજવું પડે. આપણને એમ થાય કે ભાઈ કીડી મરી ગઈ નાની એવી, મારા પગ નીચે આવી ગઈ અથવા ઇન્ટેન્શનલી મારી નાખી, શું ફરક પડે? એટલે ભગવાન અહીં કહે છે કે હું દરેકની અંદર પરમાત્મા સ્વરૂપે હું રહું છું. તો શું થાય? આપણને એમ થાય કે ભાઈ એ મારા કર્મો હતા ને કીડી મરી ગઈ એના કર્મો હતા, શું ફરક પડે? નહીં, એવું નથી. બરાબર. કોઈ એવા કર્મો થયા હશે પૂર્વ જન્મમાં કે એને એનો જન્મ લેવો પડ્યો કીડીને. બરાબર. હવે આપણા પગમાં એ ચગદાઈ જાય તો એને એ ફરીથી જન્મ લેવો પડે કીડીનું, કારણ કે એને કર્મો પૂર્ણ થયા નથી. તો આપણને એનું પાપ લાગે કે આપણે એને પાછળ ધકેલી દીધા. જે જીવાત્મા છે એને આપણે પાછળ ધકેલી દીધા, આપણને એનું પાપ લાગે. શાસ્ત્ર એમ કે છે કે આતતાઈઓ સિવાય કોઈનો વધ ના કરવો જોઈએ. આતતાઈઓ સિવાય. બરાબર. મચ્છર ઘરમાં આવે મેલેરિયાનું, એને મારી શકાય, આતતાઈઓમાં આવે છે એટલા માટે. પણ જે નિર્દોષ છે, જે આપણને કોઈ જોખમ નથી જેનાથી, એનો આપણે વધ કરવો જોઈએ નહીં, નહીતર આપણને એનું પાપ લાગે. ઇનડાયરેક્ટલી ભગવાન અહીંયા માંસાહાર છે, બરાબર, એના માટે પણ ભગવાન કહે છે. બરાબર. તો આ બધું આપણે જાણી લઈએ ને
તો આને ભગવાન કે છે કે જ્ઞાન કહેવાય. બરાબર, બધાના શરીરનો જ્ઞાતા છે અને મારા શરીરની મને થોડી ઘણી ખબર છે. આપણને આપણા શરીરની એટલી ખબર નથી. આપણે તો એમ કહીએ છીએ કે હું મોટો જ્ઞાની છું, પણ આપણે અહીંયા કહેવાય એક કોળિયો આપણા ગળા નીચે ઉતરે ને પછી એક્ઝેક્ટ ત્યાં શું પ્રોસેસ થાય આપણને ખબર નથી. કઈ ખબર નથી. પેટમાં જાય છે એમાં કયું બાઇલ જ્યુસ એમાં મિક્સ થાય છે કે નહીં, બરાબર, કયા એસિડ મિક્સ થાય છે કે નહીં, ત્યાંથી ક્યાં બરાબર ધક્કો કેવી રીતના લાગે છે, આગળ કેમ જાય છે, આપને કઈ ખબર નથી. આપણને તો બસ મોઢામાં આવે ગુલાબ જાંબુનો સરસ મજાનો ટેસ્ટ લાગે, મજા આવી ગઈ. અંદર જાય કોને ખબર, બરાબર, શું થાય. ભગવાન કે હું જાણું છું, બરાબર. હું તો ત્યાં જઠરાગ્નિ સ્વરૂપે હું ત્યાં બેઠો છું કે તું આ બધો કચરો ખાય છે તોય હું પચાવી દઉં છું. મારી કૃપા છે તારા ઉપર, બરાબર. તો ભગવાન છે એ દરેકના શરીરની અંદર ઉપદ્રષ્ટા અને અનુમંતા આ બે સ્વરૂપે બેઠા છે. હમણાં આપણે આગળ જોઈશું આ ટોપિક, બરાબર છે. તો આ વસ્તુ આપણને યાદ રાખવી જોઈએ. આના ઉપરથી 5 પ્રકારના કોષોની વાત થાય છે. ઘણા બધાને આના વિશે તો થોડું ખ્યાલ હશે. ટેમ્પરેચર ઓફ યોર ફોન ઇઝ ટુ હાઈ. ઓકે, મારો વોઇસ ક્લિયર છે ને માતાજી? હરે કૃષ્ણ. હા પ્રભુજી, ક્લિયર છે. ઓકે ઓકે ઓકે, એક જ મિનિટ હો માતાજી. ઓકે, તો 5 પ્રકારના કોષોની અહીંયા વાત કરવામાં આવે છે. સૌથી ઉપરનો કોષ છે અન્નમય કોષ. કોણ કહેશે મને? અન્નમય કોષની અંદર જે ચેતના છે, એટલે એની જે કોન્શિયસનેસ છે, જીવની કોન્શિયસનેસના 5 સ્ટેજ છે. અન્નમય કોષ એટલે એની ચેતના છે અથવા એનું કોન્શિયસનેસ છે કયા લેવલનું હોય? કોણ કહેશે? સ્થૂળ શરીરનું. સ્થૂળ શરીરનું. ઓકે, બીજું કોઈ એડ કરશે? ડોક્ટર દીપ્તિજી તમે શું કહેશો? બોલો. બીજા કોઈ એડ કરવા માંગતા હોય તો પણ તમે તમારી જાતે અનમ્યુટ કરીને બોલી શકશો. હા, અન્નમય એટલે શું? અન્નમય કોષ એટલે અન્નનું પ્રાણમાં રૂપાંતર. ઓકે ઓકે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. અન્નમય કોષ એટલે વ્યક્તિનું એવું હોય કે ખાવ ખાવ ખાવ, બસ આપણે કહીએ ને ખાવ ઉતરે. એકચ્યુઅલી અન્નમય કોષની જે ચેતના છે એ એવી ચેતના છે કે ભાઈ ખાલી ખાવાનું મળી જાય ને એટલે પૂરું થઈ ગયું. જંગલમાં જાય શિકાર મારે, શિકાર કરે, કે તીર છોડે અને મારી નાખે કોઈકને, ગમે એને. ખાવાનું મળી ગયું, વાત પૂરી થઈ ગઈ. ખાવું પીવું ને મજા કરવી, બરાબર. આ જે માનસિકતા છે એ પશુની માનસિકતા છે, તમોગુણી માનસિકતા છે, બરાબર છે. તો આ થઈ ગયું અન્નમય કોષ. ખાલી ખાવાની જ એને ચિંતા હોય, બીજું કાંઈ ના હોય. અત્યારે ઘણી જગ્યાએ ગવર્મેન્ટ ઘણું બધું રાશન બધું પ્રોવાઈડ કરે. કોરોનામાં આપણે જોયું છે તો ઘણા બધા માણસોને ખાલી ખાવાની જ ચિંતા હોય છે અને બીજું કઈ હોતું જ નથી. તો એ ઓલમોસ્ટ પશુ, બીજું કઈ નહીં. પશુ હોય જંગલમાં જાય ને કહેવાય સિંહ છે, હરણનો વધ કરી નાખે, કામ પતી ગયું, આપણું કામ થઈ ગયું. ખાલી ખાવાનું જોઈએ, બીજું કઈ નથી જોતું. પછી આગળનું જે આવે ને એ પ્રાણમય છે. એની અંદર થોડુંક એને એમ થાય કે નહીં, હું આ શરીર છું, મારે કપડાં પણ જોઈએ, મારે સ્વરક્ષણ પણ જોઈએ, મારે થોડું બેંક બેલેન્સ જોઈએ, મારે કુટુંબીજનો હોય તો મજા આવે, મારે સારા મિત્રો હોય તો એની સાથે હું બેસું, વાતો ચીતો કરું, મને ખૂબ આનંદ આવે, બરાબર છે. તો મોટા ભાગના આપણે બધા આ સ્ટેજમાં આવી જતા હોય. કેમાં? પ્રાણમય. બરાબર. આપણે આટલું જ વિચારીએ છીએ કે ભાઈ હું પશુ નથી, પણ મારે થોડીક ફેસિલિટીઝ જોઈએ. મારે 1200 ફૂટનું ઘર છે, મારે 6000 ફૂટનું હોય મકાન હોવું જોઈએ. 2 BHK મારે 5 BHK હોવું જોઈએ, બરાબર. તો આ થઈ ગયું પ્રાણમય, બરાબર. પછી આગળ આવે મનોમય. વિચાર કરે કે નહીં ભાઈ, મારે તો મન પણ છે, મન બુદ્ધિ અહંકાર જેવું પણ મારે કંઈક છે. પૈસા ઘર મિત્રો તો બધું બરાબર છે, પણ હજી મારે કંઈક જાણવું છે. મારે ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કરવા જોઈએ ને મારે એમાં કહેવાય કે લિંકમાં એડ થવું જોઈએ, ગ્રુપમાં એડ થવું જોઈએ, બરાબર. તો એ મનોમય કોર્સમાં આવે કે ભાઈ મારે થોડુંક જાણવું છે. વિજ્ઞાનમય કોર્સમાં આવે ધીમે ધીમે. પછી એને ખ્યાલ આવે કે નહીં ભાઈ, હું તો શરીર નથી, હું આત્મા છું. આ તો બધું મેં બરાબર છે કે ભાઈ પૈસા બરાબર, વાઈફ, બાળકો બધું બરાબર છે, પણ મારો જન્મ આના માટે નથી થયો ને, બરાબર છે. મારો જન્મ તો બરાબર છે કે હું શરીર નથી, હું આત્મા છું. તો મારું કંઈક બીજો ઉદ્દેશ્ય હોવો જોઈએ, બરાબર છે. તો એ વિજ્ઞાનમય કોર્સ છે. ત્યાંથી થોડોક આનંદ આવવાની શરૂઆત થાય, બરાબર. અને ખબર પડે કે ભગવાન છે, પરમ ભોગતા છે. આનંદમય કોર્સની અંદર જયારે જાય ત્યારે માણસને ખબર પડે કે નહીં, ભગવાન પણ છે, કૃષ્ણા પણ છે, અને હું એનો દાસ છું અને મારે એની સેવા કરવી જોઈએ, બરાબર. પછી એ ભક્તિમય સેવામાં આગળ વધે છે,
તો આ રીતના 5 કોષોમાં જીવો છે જીવતા હોય છે, 5 પ્રકારની એની ચેતનાઓ હોય છે, બરાબર છે. આગળ ભગવાન સમજાવે છે કે મહાભૂત અહંકારો, મહાભૂત એટલે 5 મહાભૂત, બરાબર, પૃથ્વી જળ વાયુ અગ્નિ, બરાબર, આપણે જોયું ને, પૃથ્વી જળ વાયુ અગ્નિ અને આકાશ, અથવા તેજ અને આકાશ, ઘણા તેજ પણ કે અગ્નિને, બરાબર. 5 મહાભૂત, અહંકાર, બુદ્ધિ, પછી અવ્યક્ત, અવ્યક્ત એટલે 3 ગુણોથી, બરાબર, 2 પ્રકારનું હોય, એક તો અવ્યક્ત, 3 ગુણો જયારે અવ્યક્ત હોય, જયારે તમે સિલેક્ટ ના કરો ત્યારે અવ્યક્ત ફોર્મમાં પ્રકૃતિ, પછી જયારે આવે તો એને મહત્તત્વ કહેવાય, જયારે કહેવાય કે મહાવિષ્ણુ જયારે મહત્તત્વનું કહેવાય કે સર્જન કરે, તો આ બધું પંચમહાભૂતથી જે બનેલી વસ્તુ ઓલરેડી છે મહત્તત્વ કહેવાય. પણ અવ્યક્ત એટલે હજી જે 3 ગુણોને આધીન છે, જે વ્યક્ત ફોર્મમાં નથી, તમે જે સિલેક્શન કરો છો કે ભાઈ મારે તમો ગુણો સિલેક્ટ કરું છું, પછી જે કાર્ય કરશો ત્યારે એને વ્યક્ત કહેવાય. એટલે અવ્યક્ત. ઇન્દ્રિયાણી દશેકમ, દશેકમ ઇન્દ્રિયાણી કીધી છે, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય. જ્ઞાનેન્દ્રિયમાં તમને બધાને ખબર છે, આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, બરાબર. આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, ત્વચા એટલે ચામડી, આ જ્ઞાનેન્દ્રિય છે. કર્મેન્દ્રિયની અંદર, બરાબર, જીભ, હાથ, પગ, ગુદા અને ઉપસ્થ, આ બધી કર્મેન્દ્રિયો છે, બરાબર. દશેકમ ચ પંચેન્દ્રિયાણી ગોચરા, પંચેન્દ્રિયાણી ગોચરા એટલે 5 ઇન્દ્રિયોના વિષયો પણ છે, બરાબર. ઇન્દ્રિયના વિષયો કયા? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર. આપણે જે જોયું, બરાબર છે, જ્ઞાનેન્દ્રિય જોઈ તો આંખનું છે, બરાબર, રૂપ, બરાબર. પછી આપણે જીભથી બોલીએ છીએ તો શબ્દ, કાનથી આપણે સાંભળીએ છીએ, અને ત્વચાથી આપણે સ્પર્શ કરી શકીએ છીએ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, જીભથી આપણે ટેસ્ટ પણ લઈ શકીએ છીએ, રસ, અને ગંધ, નાકથી આપણે ગંધ લઈ શકીએ છીએ, બરાબર. તો આ થઈ ગયા 5 ઇન્દ્રિયના વિષયો. પછી ઈચ્છા, આપણી બધાની ઈચ્છાઓ કંઈક ને કંઈક છે ને. દ્વેષ, ઈચ્છાથી ઊંધું દ્વેષ, બરાબર. કોઈકને આપણે કહેવાય કે કહેવાય કે દ્વેષ કરવું, કે એની પાસે કેમ વધારે છે, મારી પાસે કેમ નથી, દ્વેષ. સુખમ, સુખ, દુઃખમ, દુઃખ, સંઘાત, બરાબર. આપણે પ્રકૃતિના પંચમહાભૂત સાથે સતત સંઘર્ષ કરી શકીએ છીએ, બરાબર, સતત કરતા હોય. ચેતના, ધ્રુતિ, એતક ક્ષેત્રમ સમાસેન સવિકારમ ઉત્તમ, બરાબર. તો આ બધા છે એ ક્ષેત્રની અંદર આવનારા જે કાર્યો છે, એ આ બધા કાર્યો છે, ભગવાન અહીંયા સમજાવે છે, બરાબર. તો અહીંયા એક શબ્દ આવે છે ચેતના. તો આત્મા અને ચેતનામાં શું ડિફરન્સ હોય, મને કોણ સમજાવશે? આત્મા અને ચેતના એ બંનેમાં આપણે શું ડિફરન્શિએટ કરી શકીએ? હરે કૃષ્ણ. આત્મા અને ચેતના બંને એક જ છે, અથવા બંને એક જુદી જુદી વસ્તુ છે? શું લાગે છે તમને? હરે કૃષ્ણ. મારો વોઇસ તો આવે છે ને માતાજી? ઓકે ઓકે, બોલો બોલો, કોઈક તો બોલો. આત્મા અને ચેતના, ડોક્ટર દીપ્તિ, તમને ખ્યાલ જ છે. પ્રભુ, મનુષ્ય જીવના જે સનાતન સ્વભાવ છે એને આત્મા કહેવાય છે. ઓકે, તો ચેતના કોને કહીશું આપણે? ચેતનાનું નહીં ખ્યાલ પ્રભુ. હરે કૃષ્ણ. ઓકે, હરે એટલે કૃષ્ણ. પ્રભુ આપણા જે આત્મા હોય છે એમાં જીવ નાખે છે, જીવ આપે છે. એવું કંઈક? આત્માને તો જીવની જરૂર નથી માતાજી. આત્મા હા, શાશ્વત છે, બરાબર, આત્મા પોતે બરાબર, શાશ્વત છે. આત્મા તો મરતી નથી ને, એટલે આત્મામાં જીવ નાખીએ એનો મતલબ એવો તો આત્મા મરી જતી હશે ને, એવો અર્થ થઈ જાય ને, એટલા માટે. આત્મા તો મરતી નથી. ઓકે ઓકે ઓકે. હવે ઓકે ઓકે, યસ યસ માતાજી, થેન્ક યુ થેન્ક યુ. તમે પાર્ટિસિપેટ કરો છો, મને ખૂબ આનંદ થાય છે. બોલો મિહિર ભોજાણીજી, તમે જ્ઞાની માણસ છો, ભલા માણસ, કેમ બોલતા નથી? અરે પ્રભુજી, કોઈ જ્ઞાન નથી આમાં. બોલો બોલો બોલો, આત્મા અને ચેતના કઈક પ્રકાશ પાડો. અમરીશ પટેલજી, તમે કઈક પ્રકાશ પાડો. પ્રભુ, શક્તિ ને શક્તિમાન જેવું છે કે આત્મા જે છે પેલી કાર્ય કરવાની ક્ષમતા છે ચેતનાની, આત્માની. હા હા, એવું થોડું કહી શકાય છે, તમે નજીક આવી ગયા છો. એક્ઝેક્ટલી. તો સિમ્પલ સમજી શકીએ કે આત્મા છે એ હૃદયમાં બિરાજમાન છે પરમાત્મા સાથે, અને ત્યાં બેઠા બેઠા આખા શરીરમાં ચેતના પૂરી પાડે છે. પણ ઘણી વખત જો કે કોન્શિયસનેસ બધી જગ્યાએ અલગ અલગ હોય. ચેતના એટલે કોન્શિયસનેસ, બરાબર. તો આપણે કઈ રીતના કહી શકીએ? તમે અહીંયા આંગળીમાં અડો તો તમને ફીલ થોડું અલગ થશે, અહીંયા તમને ફીલ અલગ થશે. અમુક જગ્યાએ આપણે જરા કરીએ તો આપણે ખૂબ કહેવાય ફિલિંગ થાય, અને ખૂબ દુખાવો પણ થાય. બરાબર. આપણા બોડીના ઘણા એવા પાર્ટ છે કે જ્યાં વધારે દુખાવો થાય, અમુક પાર્ટ એવા છે કે જ્યાં થોડું ઘણું લાગે તો ઓછો દુખાવો થાય. તો ધેટ ઇઝ ધ ડિફરન્સ ઓફ ચેતના. કોન્શિયસનેસ અલગ અલગ હોય છે બધી જગ્યાએ. નર્વ્સ એન્ડિંગ હોય, આપણે મેડિકલ સાયન્સમાં કહીએ કે જે ચેતા તંતુ હોય ને, એના એન્ડિંગ બધી જગ્યાએ અલગ અલગ હોય. જ્યાં બહુ બધા એન્ડિંગ હોય ને
બરાબર છે, તો એ વધારે પડતું ત્યાં સેન્સેશન આવે. ઓકે, યસ, કરંટ નું એક્ઝામ્પલ આપે છે ચેતના. તો અહીંયા તમારી સામે એક સુંદર મજાનું પિક્ચર છે, બરાબર. પદ્મ પુરાણ ની અંદર આનો ઉલ્લેખ છે. આ જે ચિત્ર તમે સામે જોવો છો એનો શ્લોક ત્યાં આવે છે. તો જે 5 આપણી ઇન્દ્રિયો છે એ 5 ઘોડાઓ છે, બરાબર. અને આપણું મન છે એ એની લગામ છે, બરાબર છે. અને બુદ્ધિ જે છે, બુદ્ધિ એ સારથી જો બેઠો છે, અકાલે છે બધાને. અને પાછળ આત્મા છે ને એ એન્જોય કરે છે, શાંતિથી બેઠો બેઠો. આત્માને શું કામ ભોગવવું પડે છે? એની જે પડોશી છે ને એ બુદ્ધિ છે, અને આત્મા એ બુદ્ધિને કઈ કહેતો નથી. કારણ કે આત્માને ખોરાક નથી મળતો, એટલે આત્મા શાંતિથી બેઠો છે, કઈ કહેતો નથી ને ભોગવે છે. એટલે આત્મા છે એ હેરાન થાય છે ને દેહાંતર એટલા માટે કરવું પડે છે, બરાબર. તો ઘણી વાર આપણે એમ થાય કે આપણે જે નથી કરવું એ આપણે બધું કરી રહ્યા છીએ. ત્યારે આ ચિત્ર યાદ કરવાનું કે આપણે આત્માને જો મજબૂત બનાવીશું ને તો પ્રોબ્લેમ નહીં થાય. આત્મા પાછળ બેઠો છે, બરાબર. તો એ આત્મા છે તરત બુદ્ધિને કહેશે, બુદ્ધિ તરત કહેવાય કે મન, બરાબર, જે લગામ છે એને કહેશે, તરત લગામ ખેંચાશે એટલે ઇન્દ્રિયો ઓટોમેટિક કંટ્રોલમાં આવશે. આપણે બધા છે શરીર માટે ઘણું બધું કરીએ છીએ, જીમ જઈએ, નાઈએ ધોઈએ, બ્રશ કરીએ, ઘણું બધું કરીએ છીએ શરીર માટે, ખૂબ કરીએ. પણ અને મન માટે પણ ઘણું કરીએ. મન આપણે કહેવાય મજા આવે એના માટે આપણે મૂવી જોઈએ, સિરિયલ જોઈએ, ડાન્સ કરીએ, ગેમ રમીએ, પઝલ રમીએ, કહેવાય કે મિત્રોને મળવા જાય, બધું કરીએ છીએ. મન માટે પણ આપણે ઘણું બધું કરીએ છીએ, પણ આપણે આત્મા માટે કઈ નથી કરતા. મેઇન પ્રોબ્લેમ ત્યાં છે કે જે મેન પાછળ જે વ્યક્તિ બેઠી છે સજી ધજીને, એના માટે આપણે કઈ નથી કરતા, બરાબર. હવે આપણે અત્યારે કોઈકને આવી વાતો કરીએ ને, એમ કે ભાઈ તમે તો વેદિયા છો, કેવી વાતો કરો છો, આત્મા જે કઈ દેખાતું નથી, શું વાત કરો છો? પણ આ બધું વસ્તુનું જ્ઞાન છે ત્યારે જ આવે જયારે આપણે ભગવાનને શરણાગત થઈએ અને આધ્યાત્મિક પ્રગતિ આપણે કરીએ ને તો ખબર પડે કે આત્મા એટલે શું, બુદ્ધિ એટલે શું, મન એટલે શું, અને કહેવાય કે 5 ઇન્દ્રિય એટલે શું. આ બધાનો તો જ ખ્યાલ આવે. હવે તમે આત્માને ખોરાક આપશો, આત્મા તમારો મજબૂત થાય એટલે બુદ્ધિને તરત કંટ્રોલ કરશે. એ ભાઈ આ બાજુ હાલવાનું છે કે ઓલાને, તરત કહેશે આત્મા બુદ્ધિને કહેશે ક્યાં જાવું જ ક્યાં તારે. એટલે બુદ્ધિ શું કરશે? તરત લગામ ખેંચશે. લગામ ખેંચશે એટલે શું થાય? બધા ઘોડાઓ છે એ યોગ્ય દિશામાં જશે, ઇન્દ્રિયો. બાકી તમે વિચાર કરો કે આ બધા ઘોડાને છૂટા મૂકી દઈએ તો એ હાલત શું કરે? પાછળ જે આત્મા બેઠો છે એની હાલત શું કરી દે? અત્યારે આપણી હાલત એવી છે, આપણે બધા ઘોડા છૂટા મૂકી દીધા છે, જ્યાં મોજ કરવી હોય, જેવી મોજ કરવી હોય કરીએ, એટલે પાછળ જે આત્મા બેઠો છે બિચારો હેરાન થાય છે, બરાબર. પણ આત્માને આપણે પ્રબળ બનાવીશું ને એટલે તરત જ કહેશે બુદ્ધિને ભાઈ બરાબર ચલાવ, નહીં ચાલે, આ રીતના નહીં ચાલે, બરાબર. તરત લગામ ખેંચશે, બધા ઘોડાને ઉભા રાખી સ્ટ્રેટ દિશામાં જશે, વ્યવસ્થિત, અથવા જ્યાં ઓર્ડર જરૂરી છે, બરાબર. એક બીજું સુંદર પિક્ચર છે, એક રાજા છે, એક સોનાનું પાંજરું લઈ આવે છે. આપણે આની પેલા લગભગ વાત તો થઈ હતી, આ તમને ખ્યાલ હશે. સોનાનું પાંજરું લઈ આવે છે, એક સુંદર મજાનો પોપટ રાખે છે, અને મહેલની અંદર એક સુંદર જગ્યાએ પાંજરું રાખે છે. પાણી આમ દૂર ભરીને રાખે, એમાં કેટલા બધા અત્તર ને ફૂલ ને બધું મૂકે છે કે પાણીમાંથી સુંદર મજાની સુગંધ આવે, પોપટને હવા આવે, બરાબર. મસ્ત કુલર, એસી એના માટે ગોઠવી આપે છે પોપટ માટે, સુંદર મજાની હવા આવે, પંખો ગોઠવી આપે. પણ આ બધું કરે છે, પણ થોડાક દિવસ થાય ને તો જોવે છે ને તો પોપટ અંદર મરી જાય છે. શું કામ મરી જાય છે? હરે કૃષ્ણ કોણ કહેશે? પોપટ મરી ગયો. વાય? રાજા ઘણું બધું કરે, સોનાનું પાંજરું, હીરા મોતી જડે છે, આપવું જ નતું. અરે જમવાનું નથી આપતા, યસ એક્ઝેક્ટલી. પોપટને કઈ ખાવાનું નથી આપતા, હીરા મોતી ટાકે છે, ઉપર સરસ મજાનો આવો બ્લુ કલર નો કુર્તો પહેરીએ છીએ, સરસ મજાની કહેવાય કે બ્રાન્ડેડ ઘડિયાળ પહેરીએ છીએ, મોંઘો મોબાઈલ રાખીએ છીએ, સરસ મજાના પરફ્યુમ આપણે છાંટીએ છીએ, સુંદર મજાની સુગંધ આવે, એસી ચાલુ કરીને આપણે બેઠા હોઈએ, ખૂબ મજા આવે. પણ જમવાનું નથી લેતા એટલે શું થાય? અલ્ટિમેટલી પોપટ છે મરી જાય છે, બરાબર. તો આપણે શરીર માટે ઘણું કરીએ છીએ, મન માટે પણ ઘણું કરીએ છીએ, પણ આપણે આત્મા માટે કઈ નથી કરતા. 24 કલાકમાંથી આપણે આત્મા માટે 10 મિનિટનો સમય પણ નથી કાઢી શકતા. તમે બધા તો ખૂબ ભાગ્યશાળી છો, તમારી વાત નથી થતી, કારણ કે તમે તો 1.5 કલાકનો સમય આપો છો ભગવદ્ ગીતા, ભગવાનનું દિવ્ય જ્ઞાનને સમજવા માટે. તમારી તો દેવી ચેતના પ્રગટ થઈ ગઈ છે, પણ એના માટે ની વાત અત્યારે હું કરી રહ્યો છું કે જે અન્નમય કોષની અંદર જીવી રહ્યા છે, કે જેને ખાવા સિવાય બીજું કઈ દેખાતું નથી, ભોગ સિવાય બીજું કઈ દેખાતું નથી, બરાબર. તો આપણે એ લોકો હજી ભગવાનના શરણે આવ્યા, અથવા તો એના કર્મો પૂરા નથી થયા. બહુનામ જન્મનામ અંતે આપણે કહીએ ને, અને ભગવાન 7મા અધ્યાયના 3જા શ્લોકમાં ક્લિયરલી કહે છે ને કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ
બરાબર, કે હજારો મનુષ્યોમાંથી સિદ્ધિ પામવા માટે કોઈ પ્રયત્ન કરશે ને એ તો તામ અપી સિદ્ધા નામ કશ્ચિત માવેતી તત્વત, એમાંથી કોઈક મને તત્વત જાણશે. તો તમે બધા એ વિરલાઓ છો કે હજારો અને કરોડો માંથી એક મનુષ્ય હોય, એ તમે બધા વિરલાઓ છો. ભગવાન તમારા માટે 2 શ્લોક લખે છે, આપણા બધા માટે 2 શ્લોક આપે છે, 7મા અધ્યાયમાં 3જો અને 19મો. બહુનામ જન્મના મતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. બરાબર, ખૂબ જન્મો લે, અનેક જન્મો થાય, ખૂબ વેદો વાંચી લે, ઘણા બધા પુરાણો વાંચી લે, પછી એને જ્ઞાન થાય કે નહીં, હું શરીર નથી, આત્મા છું, ઓકે, અને હું કૃષ્ણનો દાસ છું. આ ખ્યાલ આવે છે ક્યારે? બહુનામ જન્મના મંતે. પછી શું ખબર પડે? વાસુદેવમ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન કે આવો મહાત્મા દુર્લભ છે. તો આપણે બધા તો ડાયરેક્ટ આપણે ખબર પડી ગઈ કે વાસુદેવ સર્વમિતિ. બરાબર, આપણે બધાએ જાણી લીધું છે. એટલે મેઇન પ્રોબ્લેમ એ છે કે આત્મા આપણા શરીરમાં છે, આપણે એના માટે કાંઈ નથી કરતા. અલ્ટિમેટલી શું થાય છે? આપણું મૃત્યુ થઈ જાય છે અને આત્માને બિચારાને કહેવાય ને કે ધર્મનો ધક્કો થાય છે. શરીર, મનુષ્ય શરીર મળે છે, અનંત જન્મો પછી મનુષ્ય શરીર મળે, પણ એને ધક્કો થાય છે. 84 લાખ ભગવાને મોડેલ આપેલા છે, એમાં 4 લાખ તો ખાલી મનુષ્યના મોડેલ જ ભગવાન આપે છે. તો ઘણી યોનિમાં ફરી ફરીને આપણે મનુષ્ય દેહ મળે છે, પણ આપણે એના માટે કઈ કરતા નથી. આપણે તો ઘર, પરિવાર, પૈસા, ભોગ, સુખ, સંપત્તિ સિવાય આપણે બીજું કોઈ વિચારતા નહીં, કોઈ પણ નહીં. તમે બધા તો ગીતાજીના શરણે આવો છો અને જપ કરો છો, તમે આત્માને ખોરાક આપવાનું શરૂઆત કરી દીધું છે. તો આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ મહામંત્ર. ઘણા બધા શાસ્ત્રોના રેફરન્સ છે આના. 6થા ચેપ્ટરમાં આપણે જોઈ લીધા. બરાબર, ઘણા બધા બૃહદ નારાયણ ઉપનિષદ છે, ખલીશાંતર ઉપનિષદ છે, ઘણી બધી જગ્યાએ આ શ્લોકના રેફરન્સીસ આપણને મળે. તો હરે કૃષ્ણ મહામંત્ર કરીએ. બરાબર, અને આપણે આ જે પ્રોસેસ છે, હરે કૃષ્ણ મહામંત્ર છે, એ પ્રોસેસ છે. ઇવન જે સિદ્ધ થયેલા જે છે ને, ઓલરેડી સિદ્ધ થયેલા એ પણ અપનાવે છે. બરાબર, તો આપણે તો અપનાવી જોઈએ. આપણે તો જે શરૂઆત છે. બરાબર, તો અહીં એક બીજું ઉદાહરણ છે. લૂંટારોના હાથમાં છરી હોય અને ડોક્ટરના હાથમાં છરી હોય, તેમાં ફરક છે. લૂંટારું છે કોઈકની જીવને જોખમ માટે ઉપયોગ કરે છે, અને ડોક્ટરોના હાથમાં છરી છે તો એ જીવ બચાવવા માટે, નાઇફ, જીવ બચાવવા માટે. સેમ સમય બધા પાસે સરખો છે. હવે કઈ રીતના સમયનો ઉપયોગ કરવો છે? જીવ આત્માને બચાવવો છે કે આત્માને મારી નાખવો છે? મારી નાખવો મતલબ આત્મા મરતી નથી, પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં એને પાછો ધકેલી દેવો છે. બરાબર, પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે મનુષ્ય શરીર છે ને એને બેડ બાર્ગેનિંગ કહેવાય. બેડ બાર્ગેનિંગ એટલે કે દેવો છે એ આપણને તુચ્છ સમજે, દેવી દેવતાઓ છે, ઉચ્ચ લોક છે, મનુષ્યોને તુચ્છ સમજે. છતાં પ્રભુપાદ ક્લિયરલી કહે કે છતાં બેસ્ટ યુઝ આનો થઈ શકે. ભલે આપણે તુચ્છ છીએ, એના માટે આપણે કઈ નથી, કીડી મકોડાથી પણ આપણે બદતર છીએ. આપણું આયુષ્ય એટલું છે એની સાપેક્ષમાં. આપણે જોયું હતું ને, બરાબર, કે ચોમાસાની અંદર ઓલા જે જીવડા હોય ને બલ્બની આજુબાજુ, રાત્રે જેનો જન્મ થાય, રાત્રે જે પ્રજનન કરે, સંતાનોત્પત્તિ કરે, સવારે બધા મરી જાય. બરાબર છે, આપણું જન્મ એ ખાલી આટલો જ છે. ઓકે, તો છતાં બેસ્ટ યુઝ થઈ શકે. હરે કૃષ્ણ માતાજી, નયા માતાજી. હું તમને છે ને હા, હોસ્ટ પ્રભુજી. બનાવી દઉં. હું તમને હોસ્ટ બનાવી દઉં છું. મને આમાં વારંવાર કંઈક નોટિફિકેશન આવે છે, હા હા એટલે હા, અને તમે મને કોસ્ટ બનાવી દેજો હા. અત્યારે જ. હા. હમ. ઓકે, રેડી? આવ્યું? યસ માતાજી. અચ્છા, સ્લાઇડ જતી રહી. હા, શેર સ્ક્રીન ઓફ થઈ. કઈ વાંધો નહીં, આપણે પાછી લોડ કરી દઈએ. ઓકે ઓકે ઓકે, યસ, અહીંયા આપણે પહોંચી ગયા છીએ. હવે તો શું ઉપયોગ કરવો જોઈએ એ આપણને યાદ રહેવું જોઈએ. તો પ્રભુપાદ કહે છે આ બેડ બાર્ગેનિંગ છે. બરાબર, પણ આનો બેસ્ટ યુઝ કરીને આપણે ભગવાન પાસે જઈ શકીએ. કારણ કે બાકી બધી જે યોનિઓ છે ને, બધી ભોગ યોનિઓ છે. બરાબર, એમાંથી તમે કર્મોને બાંધી પણ નહીં શકો અને કર્મોને પૂર્ણ પણ નહીં કરી શકો. નવા કર્મોનું બંધન નહીં થાય, કર્મોને બાળી પણ નહીં શકો. પણ એક મનુષ્ય યોની એવી છે જેમાં એ પોસિબલ છે, એમાં જે શક્ય છે. તો આપણે આ બેડ બાર્ગેનિંગ નો જે સોદો છે, બરાબર, એને આપણે ગુડ બાર્ગેનિંગમાં આપણે લઈ જઈ શકીએ. હવે ભગવાન છે ક્વોલિટી કહે છે. બરાબર, ભગવાન છે ઘોષિત કરે છે કે અજ્ઞાન શું છે અને જ્ઞાન શું છે. જો તમે તો ભગવાન કહે છે કે જેનામાં વિનમ્રતા હોય. મેં આની પહેલા ઘણી વાર કીધું હતું ને કે વિનમ્રતા છે એ પહેલો ગુણ છે. વૈષ્ણવનો સૌથી પહેલો ગુણ છે એ વિનમ્રતા છે. ભગવાનના ભક્તો, ભગવાનના સેવકો, ભગવાનના આપણે બધા દાસ છીએ, તો આપણો પહેલો ગુણ છે એ વિનમ્રતા છે. વિનમ્ર હોવા જોઈએ, નમ્ર હોવા જોઈએ. બરાબર, વિનમ્રતા ઉપર તો આખી કહેવાય મોટી બધી ડિટેલ ચર્ચા થઈ શકે. બરાબર છે, નમ્રતા હોય, બરાબર, આપણો કેવા અહંકાર ઓછો થાય તો આપણામાં વિનમ્રતા આવે. બીજું દંભ વિહીનતા, દંભ ના હોવો જોઈએ, ખોટો દેખાડો ના હોવો જોઈએ. ત્રીજું અહિંસા. અહિંસા એટલે બે અર્થ થાય. એક તો કોઈ જીવની હત્યા કરવી
બરાબર, એને હિંસા કહેવાય. તો એ ના કરવી એને અહિંસા કહેવાય છે. અને બીજું પ્રભુપાદ હજી એક સુંદર મજાનું એમનું કહેવાય ભાવાર્થ આપે છે. અહિંસાનો એ પણ અર્થ થાય કે તમે જાણો છો કે કૃષ્ણ છે એ સર્વશક્તિમાન છે, આપણા બધાના પિતા છે, અને જો તમે એ જ્ઞાન બીજા કોઈને નથી આપતા ને તો એ પણ હિંસા છે. બરાબર છે, તો એ હિંસા છે. તો અહિંસા એટલે બીજાને જ્ઞાન આપવું ને એ અહિંસા છે. બીજા જીવની હત્યા ના કરવી, બરાબર, એને પણ અહિંસા કહેવાય. સહિષ્ણુતા, સહન કરી શકે, સુખ દુઃખ, ઠંડી ગરમી, માત્રા સ્પર્શાસ્તુ કોંતે, બીજા અધ્યાયનો 24મા શ્લોકમાં ભગવાન કહે છે સહિષ્ણુ હોવા જોઈએ આપણે, ગમે તે થાય, સુખ દુઃખ ગમે તે, સરળતા હોવી જોઈએ. સરળતા, એવું નહીં કે ભાઈ કહેવાય કે દેખાડો કરે, અંદર કંઈક છે ને બીજું કંઈક છે. સરળતા છે એ વૈષ્ણવ માટેનો ખૂબ સારો ગુણ છે કે ભાઈ નથી સમજાતું તો પ્રભુજી નથી સમજાતું, ડાયરેક્ટ પૂછી લે. સરળતા, એવું નહીં કે આટી ગુટી કેટલી કરીને પછી એમ કે ના ના હું તો જાણું છું પણ આ તો મારે તમને ટેસ્ટ કરવા હતા, બરાબર, એવું નહીં. સરળતા, ના પ્રભુજી નથી સમજાતું, મને નથી ખબર પડતી તમે શું કહો છો. સરળતા હોવી જોઈએ. પછી સદગુરુનો આશ્રય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કહે છે ને સદગુરુનો આશ્રય લેવાનો, 4થા અધ્યાયનો લગભગ 34મો શ્લોક છે, બરાબર. ભગવાન કહે છે ને તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્નેન સેવયા, બરાબર છે, કે ગુરુ પાસે જા, બરાબર, વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને શું કરીશ, એની સેવા કર. સેવા કરીશ તો એ આત્મ સાક્ષાત્કાર થયેલી વ્યક્તિ તને જ્ઞાન આપશે. તો અહીંયા પણ ભગવાન કે છે સદગુરુનો આશ્રય લેવાનો. ઘણા બધા એમ કે ભાઈ ગુરુની શું જરૂર છે, ડાયરેક્ટ કૃષ્ણને હું ઓળખું તો ના ચાલે, ડાયરેક્ટ હું ભગવદ્ ગીતા વાંચી લઉં તો ના ચાલે. તો ભગવાન ભગવદ્ ગીતામાં લગભગ 3 થી 4 જગ્યાએ આપણને કહે છે કે ગુરુ હોવા જોઈએ. પછી પવિત્રતા, પવિત્રતા બે પ્રકારની, બહારની પવિત્રતા હોય, અંદરની પવિત્રતા હોય. બહારની હોય તો આપણે કરીએ જ છીએ, સવારે નાહીએ ધોઈએ, બરાબર, ક્લીન કરીએ શરીર, બરાબર, સુંદર મજાના વસ્ત્રો પહેરીએ, બહારની પવિત્રતા છે. અંદરની પવિત્રતા 4 પ્રકારના નિયમોને ફોલો કરીએ આપણે, બરાબર, વ્યસન ના કરીએ, સાત્વિક ભોજન લઈએ, કામ ક્રોધ લોભ વાસનાથી થોડા દૂર રહીએ, તો એ અંદરની પવિત્રતા છે. સ્થિરતા હોવી જોઈએ, ગમે એવી સિચ્યુએશન ની અંદર બેલેન્સ હોવું જોઈએ. ભાઈ ચાલ્યા રાખે, કર્મ મુજબ સુખ દુઃખ આવે, ઇટ્સ ઓકે, સ્થિર થવું. આત્મસંયમ હોવો જોઈએ, પોતાના ઉપર કંટ્રોલ હોવો જોઈએ. ઇન્દ્રિયોને કહેવાય કે યોગ્ય જગ્યાએ લઈ જવાની પોતાની કેપેસિટી હોવી જોઈએ. આત્મસંયમ હોવો જોઈએ કે નહીં એવું નહીં કે જોયું એટલે બસ હવે તો આપણે ભોગ કરવો જ છે. નહીં, જોઈ લીધું, ઇટ્સ ઓકે, ચલો અહીંથી દૂર, બરાબર. ઇન્દ્રિયોને દૂર, જે કૃષ્ણ તરફ લઈ જવામાં જે કઈ બાધા છે ને એ બધું છોડવું જોઈએ, એને જ વૈરાગ્ય કહેવાય. તો આત્મસંયમ. ઇન્દ્રિય તૃપ્તિ, બરાબર, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. તમને બધાને ખબર છે ઇન્દ્રિય તૃપ્તિ, ભોગના વિષયોનો આપણે ત્યાગ કરો. એવું નહીં કે જે આવે બધું ભોગવી જ લેવાનું છે. મિથ્યા અહંકારનો અભાવ. અહંકાર બે પ્રકારના છે, એક મિથ્યા અહંકાર અને એક ટ્રુ ઈગો, સાચો ઈગો. હવે આપણી અંદર જ કહેવાય સોફ્ટવેર છે મન બુદ્ધિ અહંકાર, એટલે અહંકાર રહેવાનો, બરાબર, પણ અહંકાર બે પ્રકારનો છે. એક તો હું કૃષ્ણનો દાસ છું, એટલે હું છું, આઈડેન્ટિટી. આપણે જયારે આઈડેન્ટિટી વાત આવે ને, મારી ઓળખાણ, બરાબર, હું ડોક્ટર છું, હું ભારતીય છું, હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું શીખ છું, હું ખૂબ બુદ્ધિશાળી છું, મારે ખૂબ મોટું મકાન છે, મારી પાસે કેવો ઓટોમેટિક કાર છે, હું મારું મારું મારું, તો એક ખોટો અહંકાર છે. તો બીજો એક સાચો અહંકાર પણ છે, જે ઓલરેડી આપણી અંદર છે જ. કયો? કે હું અલગ છું કૃષ્ણ કરતા, હું ભગવાન નથી, હું કૃષ્ણનો દાસ છું, અને મારું કર્તવ્ય છે કે હું કૃષ્ણની સેવા કરું. બરાબર, તમને બેકગ્રાઉન્ડમાં થોડોક ડિસ્ટર્બન્સ આવશે, 2 મિનિટ પૂરતો, હમણાં જતા રહેશે, બરાબર. હું ભગવાનની છું, એક્ઝેક્ટલી, યસ પ્રાચી માતાજી, આ ખ્યાલ હોવો જોઈએ. હું ભગવાનની છું, બરાબર. કૃષ્ણ છે એ મારા સ્વામી છે. આ ઈગો હોવો જોઈએ, આ રાખવાનો છે આપણે. તો આ અહંકાર હોવો જોઈએ. જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટોની અનુભૂતિ થવી જોઈએ. તમારી સામે મૃત્યુ થાય છે, તમારી સામે જન્મ થાય છે, તમારી સામે ઘરડા થાય છે, તમારી સામે બીમારીઓથી હેરાન થાય છે. કોરોના જેવી બીમારી આપણા નજરની સામે જતી રહી, છતાં પણ આપણને એવું થાય છે કે આપણે શાશ્વત છીએ. આપણે ક્યારેય વિચારતા નથી કે એક્ઝેક્ટલી જન્મ શેના માટે થયો છે, ક્યારેય નથી વિચારતા. મોટા મોટા મિલિયોનેર, બિલિયોનેર, આજુબાજુમાં ડોક્ટરોની મોટી ટીમ હોય, જતા રહ્યા છે. ઇવન મોટા મોટા ડોક્ટરો જે ખૂબ મોટા લેક્ચરો આપતા હતા, ઘણા બધા એવા ડોક્ટરો છે કે કોરોના પહેલા ખૂબ મોટા મોટા લેક્ચરો આપતા હતા, રોગ પ્રતિકારક શક્તિ આ રીતના વધારવી જોઈએ, બરાબર, શરીરને આ રીતના સ્વસ્થ રાખવું જોઈએ, વયા ગયા કોરોનામાં, બરાબર છે. તો કહેવાનો મતલબ એ છે કે જાણવું જોઈએ કે ખરેખર આપણો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. પછી વૈરાગ્ય. વૈરાગ્યનો મતલબ એવો નથી કે ભાઈ આપણે અહીંથી બધું છોડીને ભાગી જવાનું છે, બરાબર, પણ વૈરાગ્ય અને બીજું છે વિરક્તિ. હા,
તો વૈરાગ્ય એટલે કે ભક્તિમાં જે કઈ વસ્તુ બાધા કરે, ભલે એની ઈચ્છા હોય પણ આપણે છોડી દે. ડુંગળી લસણ છે, કાંદા ઓનિયન છે, એ આધ્યાત્મિક પ્રગતિમાં થોડું બાધારૂપ છે, તો ઈચ્છા બહુ થાય પણ આપણે છોડી દઈએ, ઇટ્સ વૈરાગ્ય. પણ ધીમે ધીમે ભગવાનમાં મન લાગે ને એટલે વિરક્તિ આવી જાય. પછી તમારી સામે કોઈ મૂકે ને તો ઇટ્સ ઓકે, હવે એમાં કોઈ મને રસ નથી એમ, બરાબર, એને કહેવાય વિરક્તિ. નેચરલી જે છૂટી જાય, તત્કાલ જે છૂટી જાય કૃષ્ણ પ્રેમમાં, એને કહેવાય વિરક્તિ. અને વૈરાગ્ય આપણે શરૂઆતમાં વૈરાગ્ય લેતા હોઈએ. વૈરાગ્ય એટલે ઘર છોડીને ભાગી જવાનું એવું નથી વૈરાગ્યનો અર્થ, બિલકુલ, બરાબર છે. પણ આપણને યાદ હોવું જોઈએ કે આપણે કૃષ્ણ ભક્તિમાં આગળ વધીને એમાં જે કઈ નડતર રૂપ છે ને એ છોડી દઈએ, દેટ ઇઝ વૈરાગ્ય. ઓકે, આગળ વધીએ તો બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, મમત્વની ભાવનામાંથી મુક્તિ. મમત્વની ભાવનામાંથી મુક્તિ એટલે અહીંયા આપણે પથ્થર નથી બની જવાનું. ભગવાન એવી રીતના નથી સમજાવતા. ઘણા બધા આનો અર્થ એવો જ કાઢે છે મોટા ભાગના. અભક્તોની ભગવદ ગીતા વાંચો તેમ કે નહીં, હું શરીર નથી, હું આત્મા છું, અને આ બધાનો સંબંધ તો મારા શરીર સાથે છે, મારે આ બધા કઈ લેવા દેવા નથી, હું ભાગી જાઉં છું, બરાબર, છોડો ઘર બાર ચલો હરિદ્વાર. એવું છે જ નહીં. આપણી જે કઈ જવાબદારી છે આપણે પૂર્ણ કરવાની છે. પણ આપણે વિચારવાનું છે કે આ જે કઈ છે ને એ કૃષ્ણની સંપત્તિ છે. મારું બાળક છે એ કૃષ્ણનું છે, મારી પત્ની છે એ કૃષ્ણની છે, બરાબર. હું છું, હું કૃષ્ણનો છું. મારા કર્મોના કારણે મારે જન્મ થયો છે, મારા કર્મોના કારણે આ બધા મારી સાથે છે, તો મારી જવાબદારી છે કે એમને યોગ્ય દિશા આપવી, ભગવાનના શરણોમાં લઈ જવા. પણ અતિશય મોહ છે એ ભક્તિમાં બાધારૂપ થાય, બરાબર. તમે શ્રીમદ ભાગવતમ વાંચો તો શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 8મા અધ્યાયમાં તમે જાઓ તો ત્યાં કુંતી મહારાણીના ઉપદેશો તમે વાંચો, તમને ખૂબ આનંદ થાય. કુંતીજી ક્લિયરલી કહે છે કે મારે સ્નેહની ગાંઠ ભગવાન તોડી નાખો. બધા સાથે જે કઈ સ્નેહની ગાંઠ છે, મારા પિયરિયાઓ સાથે હોય, મારા સાસરિયાઓ સાથે હોય કે મારા દીકરાઓ સાથે, સ્નેહની ગાંઠ છોડી નાખો અને મારું મન તમારા શરણોમાં લઈ આવો, બરાબર છે. તો મમતામાંથી મુક્તિ. અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ હોવો જોઈએ. ચાલ્યા રાખે કર્મ મુજબ, ક્યારેક અનુકૂળ થાય, ક્યારેક પ્રતિકૂળ થાય, ઇટ્સ ઓકે, સંભાવ. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ, અનન્ય ભક્તિ હોવી જોઈએ કૃષ્ણ પ્રત્યે. એકાંતવાસની ઈચ્છા હોવી જોઈએ. એકાંતવાસની ઈચ્છા એટલે કે જ્યાં ભૌતિક જે બેડ એસોસિએશન છે, જે ખરાબ એસોસિએશન છે, એનાથી મુક્તિ ને ભગવાનના ભક્તો સાથેનો સંગ કરી, એ પણ એકાંતવાસ છે. આપણે આની પહેલા 6થા અધ્યાયમાં એકાંતવાસ ઉપર ચર્ચા કરેલી હતી, બરાબર. તો એકાંતવાસ છે. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો, જપ કરો. ઘણી વખત એવું થાય કે તમને જપ કરવા માટે કોઈ સાથ દે એમ ના હોય, એકલા ઉઠી જાઓ, બરાબર. ગાર્ડન હોય, ટેરેસ હોય, ઉપર બેસીને શાંતિથી જપ કરો. એકાંતવાસ જરૂરી છે. ભગવાન કે સામાન્ય જન સમૂહ થી અલિપ્ત હોવું, સામાન્ય જન સમૂહ, બરાબર, નકામી વાતો, બરાબર. ઉપદેશામૃતની અંદર લખે છે શ્રી રૂપ ગોસ્વામીજી કે પ્રજલ્પને ટાળવો જોઈએ. પ્રજલ્પ એટલે ખોટી કહેવાય, ખોટી વાતો, નકામી વાતો, ટીવી ની વાતો હોય, અલગ મલકની વાતો હોય. જીવનનો મહત્વનો સમય છે એ ટાળવો જોઈએ અને ભગવાનની ભક્તિમાં એ સમયને લગાડવો જોઈએ. તો જન સમૂહથી અલિપ્ત, સામાન્ય જન સમૂહથી આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો જોઈએ. ખ્યાલ હોવો જોઈએ કે મારો જન્મ શેના માટે થયો છે, સ્વીકારવું જોઈએ. આપણે આત્મ સાક્ષાત્કાર આપણે કરવાનો છે અને પરબ્રહ્મની તાત્વિક શોધ, અને આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. ભગવાન કે છે તો આમાં અનન્ય ભક્તિ પણ આવી ગઈ. એવું નહીં કે મને આમાં શ્રદ્ધા છે ને આમાં શ્રદ્ધા છે ને આમાં શ્રદ્ધા છે, નહીં. ભગવાન કે અનન્ય ભક્તિ હોય ને તો એ ભગવાન કે જ્ઞાન છે. હવે કોઈ માણસ એમ કે હું જ્ઞાની છું, એને પૂછવાનું તમને કૃષ્ણ પ્રત્યે અનન્ય ભક્તિ છે? નથી, તો એ જ્ઞાન નથી. ભગવાન ના પડે. તમે વિનમ્ર છો? નથી, તમે બધાનું ઇન્સલ્ટ કરો છો, તો તમે જ્ઞાની નથી. ભગવાન તો અહીંયા જ્ઞાનની ડેફિનેશન બહુ ક્લિયરલી આપે છે. અને ભગવાન એ પણ કહે છે કે હું ઘોષિત કરું છું આ સિવાયનું બધું અજ્ઞાન છે. સિવાયનું અર્જુન જે કઈ છે બધું અજ્ઞાન છે, બરાબર. હું ઘોષિત કરી દઉં છું. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ, બરાબર, ઇન્દ્રિય રહિત છે. ભગવાન છે એ સર્વ ઇન્દ્રિયો, બરાબર, ના આદિ સ્ત્રોત છે. બધું એનામાંથી આવે છે. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, પણ પોતે ઇન્દ્રિય રહિત છે. એટલે કે ભૌતિક ઇન્દ્રિય રહિત છે. આપણા જેવી ભગવાનની ઇન્દ્રિયો નથી. ભગવાનની ઇન્દ્રિયો દિવ્ય છે. ભગવાન આંખેથી પણ ખાઈ શકે છે, નાકેથી જોઈ શકે છે, બરાબર. ભગવાન એની નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે, કોઈ સ્ત્રીની મદદ વગર, બરાબર. લક્ષ્મીજી એના ચરણ દબાવે છે, છતાં એમની પણ મદદ વગર, બરાબર, વિષ્ણુજી છે એના નાભીમાંથી બ્રહ્માને ઉત્પન્ન કરી શકે છે. એટલે ભગવાનની ઇન્દ્રિય રહિત મતલબ કે આપણી કલ્પનાથી બહારની ઇન્દ્રિયો ભગવાન છે, ધરાવે છે. કહેવાય પંચ મહાભૌતિક ભગવાનની ઇન્દ્રિયો નથી, એટલે ઇન્દ્રિય રહિત.
ઘણા બધા એમ કે ભગવાનને ઇન્દ્રિયો જ નથી. અરે ભાઈ, તારે 5 ઇન્દ્રિયો છે, ભગવાનને ના હોય? મૂર્ખાનંદો. તો તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. ભગવાન છે સર્વ જીવોના પાલન કરતા છે, પણ ભગવાન આસક્ત નથી, કારણ કે ભગવાને બધાને સ્વતંત્રતા આપેલી છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે. ભગવાન છે એ ગુણોના માલિક છે. આપણે જોયું હતું ને, મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, બરાબર. તો ભગવાન કે પ્રકૃતિનો હું અધ્યક્ષ છું, બરાબર છે. પછી ભગવાન આગળ કે છે સંભવામી આત્મ માયા, હું મારી માયાથી હું પ્રગટ થાઉં છું. મતલબ કે પ્રકૃતિ છે એ મારી દાસી છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. કૃષ્ણ છે ગુણોના સ્વામી છે. ઘણા બધા એમ કે કૃષ્ણ આવે, રામ આવે, ખૂબ ભોગવવું પડે. નહીં, લીલા છે ભગવાનની, સમજવું જોઈએ. સ્વામી છે ગુણોના, બરાબર. તો ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેયમ ચોક્ત સમાસત મદભક્ત ઇતિ દ્વિજાત મદભાવાયો ઉપજ્યતે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આ જે મેં વર્ણન કર્યું છે, કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન અને જ્ઞેય, બરાબર. શરીર એટલે આપણું શરીર, જ્ઞાન એટલે આપણે હમણાં બધું જોઈ લીધું, વિનમ્રતાથી લઈને અનન્ય ભક્તિ સુધીનું જે કઈ છે જ્ઞાન છે. અને જ્ઞેય કે જે જાણવા યોગ્ય છે, કૃષ્ણ છે, બરાબર. એનું જે મેં વર્ણન કર્યું છે ને, તો ભગવાન કહે છે મદભક્ત ઓનલી. કોણ? તો કે મારા ભક્તો સમજી શકશે, અને એ રીતે મારા ભાવને મદભાવ ઉપપદ્યતે, મારા ભાવને પામશે. અભક્ત છે એ આ સમજી નહીં શકે, એ વિચારશે કે શું આયા ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ લખે છે, હું એક્ઝેક્ટલી કઈ ખબર નથી પડતી, નિંદર આવી જાય, બગાસા આવે છે. અભક્તોને સમજાશે નહીં. ભગવાન કે મારા ભક્તો હશે સમજી જશે. તો સુંદર એનાલોજી અહીંયા આપેલી છે, આત્મા અને પરમાત્મા. પહેલા ફોટાની અંદર પ્રકાશ છે તો એ બ્રહ્મ છે, ભગવાનનું બોડીલી એફલ્જન્સ છે. વચ્ચે તમે જોવો છો એ પરમાત્મા છે. પેલું છે આત્મા, બીજું છે પરમાત્મા. અને ત્રીજા પિક્ચરમાં તમે જોવો છો તો 2 પક્ષી છે, એક ડાળી ઉપર બેઠા છે. પણ તમે જોવો ને તો એક પક્ષી છે ખાવામાં મસ્ત છે, આનંદથી ફળનો આનંદ લૂંટે છે, અને બાજુમાં એક બીજું પક્ષી બેઠું છે ને, એ શાંતિથી બેઠું છે, તે ખાવામાં વ્યસ્ત નથી, જોવે છે, બરાબર. તો સેમ વે જે ખાવામાં વ્યસ્ત છે આત્મા છે, શાંતિથી જે બેઠા છે પરમાત્મા છે, બરાબર. એટલે આપણે આપણો આત્મા છે બુદ્ધિના સંગના કારણે બધું ભોગવવામાં, એન્જોયમાં અત્યારે રટ છે. પણ પરમાત્મા છે એ ઉપદ્રષ્ટા અને અનુમંતા છે. પરમાત્મા છે 2 કામ કરે છે. ઉપદ્રષ્ટા એટલે સાક્ષી છે, તમે જે કઈ કરો છો ભગવાન એની સાક્ષી પૂરે છે, અંદર બેઠા છે. તમને એમ થાય કે હું કઈ ખોટું કરી લઉં, કોઈને ખબર નથી, નહીં, ભગવાન કે હું સાક્ષી પૂરું છું. અને બીજું અનુમંતા. અનુમંતા એટલે ભગવાન પરમિશન આપે છે. કોઈ પણ કાર્યોની પરમિશન છે ભગવાનનો સ્ટેમ્પ ના લાગે ત્યાં સુધી ના થાય. તો ઘણા બધાને પ્રશ્ન થાય, તો ખરાબ કર્મો પણ ભગવાનની પરમિશન થી થાય છે. તો આપણે જે ગુણો સિલેક્ટ કરીએ છીએ, તમો ગુણ, અલ્ટિમેટલી ચક્ર એ ટાઈપનું છે કે આપણે કઈ ઈચ્છા કરીએ છીએ એટલે આપણે ગુણને સિલેક્ટ કરીએ છીએ, પ્રકૃતિમાંથી સિલેક્શન આપણે કરીએ. તમો ગુણ આપણે સિલેક્ટ કર્યું, અથવા તમો ગુણી વસ્તુને આપણે એવું કોઈ ચલચિત્ર જોઈએ છીએ જે ખરાબ છે, એટલે એ જે તમો ગુણ છે જે આપણા મનમાં ઇન્સ્ટોલ થઈ ગયો છે, બરાબર છે. તો આપણે એના મુજબ કાર્ય કરીએ છીએ. તો એ જે પ્રકૃતિ છે એ કૃષ્ણ પાસે પરમિશન લે કે ભાઈ આને મને સિલેક્ટ કરેલું છે, તો આને ફેસિલિટેટ કરવું કે નહીં, બરાબર. તો આપણને અંદરથી અવાજ ઘણી વખત આવે છે, પણ તમને બધાને અનુભવ થયો હશે, જે લોકો જપ કરતા કરતા આગળ વધે તો અંદરથી અવાજ આવે કે નહીં, આ વસ્તુ ખોટી છે, આ ના કરાય, બરાબર. એ જે અવાજ છે પરમાત્માનો. છતાં આપણે સ્વતંત્ર છીએ. ભગવાન છે એ આપણી સ્વતંત્રતામાં ક્યારેય દખલ નથી કરતા કે નહીં આમ એટલે તું આમ જ કર, તો મતલબ નથી ને. કારણ કે આપણે ઈર્ષા કરીને તો જુદા થયા છીએ કૃષ્ણથી, આપણે ભોગવતા એટલે આપણે જુદા થયા છીએ. હવે આપણે આપણા મનનું ના કરી શકીએ તો મારો અહીંયા આવવાનું શું મતલબ કૃષ્ણ, બરાબર. એટલે કૃષ્ણ એમ કે છે કે ભાઈ વાંધો નહીં, બરાબર છે, હું 1-2 વખત તને કહું છું, તો નહીં સમજે તો ઇટ્સ ઓકે, એનું ફળ તારે ભોગવવું પડશે, બરાબર છે. એટલે પ્રકૃતિ આપણે પછી ફેસિલિટેટ કરે કે જે સામે કોઈના કર્મ પૂર્ણ થતા કહેવાય કે થતા હશે એને આપણી સામે આવીને ઉભા રાખી દે, એટલે આપણે નવું કર્મ કરી શકીએ ને એના કર્મ પૂરા થાય. તો ઇન્ડિપેન્ડન્સ નું ખૂબ મહત્વ છે. કોઈ પણ સંબંધ હોય એમાં સ્વતંત્રતાનું મહત્વ હોય ને. અત્યારે નવા હમણાં સંબંધો થતા હોય પ્રેમી પંખીડાઓમાં, તો એકાબીજા વિશે ખૂબ પ્રેમ હોય, પણ ઘણી વખત એવું થાય કે ક્રેઝીનેસ આવી જાય, કે કહેવાય કે સ્વતંત્રતા જ છૂટી જાય, કે હું કહું એમ જ તારે કરવાનું, બરાબર. એમ થતા પછી સંબંધની અંદર શું થાય, સફોકેશન આવે. એક સમય એવું થાય કે ભાઈ આના કરતા પેલા સારું હતું, ભાઈ મારે જે કરવું તો એવું કરી શકતી હતી, ખાવું તો એ ખાઈ શકતી હતી, જે કપડા પહેરવાતા એ પહેરી શકતી હતી. ખૂબ પ્રેમ વધે ને તો એ પણ કહેવાય ને કે ગળામાં ફાંસો જેવું અમુક પરિસ્થિતિ થાય. એટલે ભગવાન એ સમજાવે છે કે સ્વતંત્રતા છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આના ઉપરથી આપણે સમજી શકીએ આત્મા અને પરમાત્મા. પ્રકૃતિ પુરુષમ ચેવ, બરાબર. વિદ્યાનાદિ ઉભાવતી વિકારાશ્ચ ગુણાશ્ચેવ વિદ્ધિ પ્રકૃતિ સંભવાન.
બરાબર. તો ઓકે, તો ભૌતિક પ્રકૃતિ તથા જે જીવો છે એને અનાદિ સમજવાના. બરાબર. શું કે છે? વિદ્ય અનાદિ ઉભા વપી, અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિ સમજશે. પ્રકૃતિ જન્ય જાણવા જોઈએ. ભગવાન એમ કે છે. શું કે છે? કે ભગવાને આપણને આટલા બધા મોડેલ આપેલા છે. બરાબર. 84 લાખ યોનિઓ છે, પણ એમાંથી કોઈનો તમે ડેટ ઓફ બર્થ નહીં જાણી શકો કે ભાઈ જીવ, હમણાં આપણે વાત થઈ ગઈ ને કે આપણે અનાદિ છે, ભગવાન પણ અનાદિ છે. સેમ ભગવાન કે છે કે પ્રકૃતિ અને જીવો છે અનાદિ છે. બરાબર. અને ગુણોના જે કઈ છે વિકારો, જે કઈ ગુણો સિલેક્ટ કરો છો એ પ્રકૃતિ જન્ય જાણવા જોઈએ. એ આપણો સ્વભાવ નથી, એ શરીરનો સ્વભાવ છે. બરાબર. કે આત્મા આપણા શરીરના કોન્ટેક્ટમાં આવીને બધા કાર્ય કરે છે. તો કાર્ય કારણ કર્તૃત્વે હેતુ પ્રકૃતિ ઉચ્યતે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોના હેતુ કહેવાય છે. ભગવાન અહીંયા છે એ પ્રકૃતિ વિશે સમજાવે છે. બરાબર. શું કે છે? સર્વ ભૌતિક કાર્યોની હેતુ કહેવાય છે અને જીવ એટલે કે પુરુષ આ જગતના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. તો આપણે અહીંયા જીવના કાઉન્સમાં પુરુષ લખેલું છે. એનો મતલબ આપણે પણ નાના એવા ભોગતા તો છીએ જ. એટલે પુરુષનો અર્થ ભોગતા થાય છે. ભગવાને આપણને પણ ભોગતા બનાવેલા છે. પણ આપણે શું કરીએ છીએ? આપણે તો સુપ્રીમ પ્રોપરાઇટર બનવું છે, સુપ્રીમ એન્જોયર બનવું છે, સુપ્રીમ કંટ્રોલર બનવું છે. 3 વસ્તુ. 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક જે છે ને, બરાબર, એ આપણે બનવું છે કે આપણે સ્વામી બનવું છે, ભગવાન બનવું છે, આપણે ભોગતા બનવું છે, આપણે એન્જોયર બનવું છે અને આપણે કંટ્રોલર બનવું છે. આપણે બધા ઉપર કંટ્રોલ કરવો છે. તો આ જે વસ્તુ છે એ ભગવાન આ જે 3 ઈચ્છા જે આપણી છે ને એ દુઃખ છે. બરાબર. આના કારણે આપણે ફસાય છીએ, ભોગવવું પડે છે. બરાબર. એક કઈ સુંદર મજાનું ચિત્ર છે, તો તમે બધા અનમ્યુટ કરીને મને કહી શકો કે આમાં શું તમે સમજી શકો છો. આના પછી 1-2 શ્લોક છે, પછી આ ચેપ્ટર ફિનિશ થઈ જશે વિધિન 10 મિનિટની અંદર. તમને બધાને શું લાગે છે કે આ પિક્ચર છે શું કહેવા માંગે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરો જોઈએ. મારો વોઇસ તો ક્લિયર આવે છે, સંભળાય છે ને બધાને? ઓકે. હરે કૃષ્ણ. ચક્રમાં એ છે મારા ખ્યાલથી કે બધી જગ્યાએથી મુસીબતો છે, નીચે જાય તો પણ એમને તર્ક મારી નાખવાના છે, અને ઝાડને જે પેલો હાથી છે એ હલાવે છે એટલે એ પણ ટૂંકમાં હલશે તો પડશે. પછી ડાળી ઉપર કંઈક બે આઈ થિંક ઉંદર છે, તો એ બી કદાચ કોઈ તો ડાળી નીચે પાડે તો બી પડીને મરી જાય એમ છે. ટૂંકમાં બધી બાજુથી મરવાનું છે જ. તો પછી ભગવાનનું મધમાખીઓનું મધ ચાટવા જે દાળ પર ચડ્યો છે ને એ નીચે પડશે તો મગરના મોઢામાં આવી જવાનો છે, અને પેલું ઝાડ પડશે તો પણ આવી જવાનો છે. હરે બરાબર કૃષ્ણ. છે. જીવની કોઈ ગેરંટી નથી. હરે ગેરંટી કૃષ્ણ નથી. માતાજી. હરે હા, કૃષ્ણ. એટલે બોલો. આટલી બધી મુસીબત બી છે તો બી એ મધ ચાટવામાં મશગુલ છે. હા, એક્ઝેક્ટલી. હા. આપણે બધા શું કરીએ છીએ? બરાબર. મધ ચાટવામાં મધ મશગુલ છે. ચાટવા. હા. ચાટવામાં મશગુલ છે. એક Yes. નાની એવી એનાઉન્સમેન્ટ છે, હમણાં નહીતર બધા ભાગી જશે, ચેપ્ટર પડશે ને પછી તરત જ. તો એટલું મારે તમને એક વિનંતી છે કે તમે કોઈ લેપટોપ થી લોગિન થતા હોય ને, તો હમણાં નયા માતાજી છે થોડા દિવસ બહાર છે, લગભગ 30 તારીખથી. તો તમે સેવા આપી શકો તમારી સાથે લેપટોપ થી. જો તમે ક્લાસ એટેન્ડ કરતા હોય તો તમે રેકોર્ડિંગ કરવાનું છે. હું તમને કોર્સ બનાવી દઉં તો તમે રેકોર્ડ કરી શકશો ક્લાસ, ને તમે તમારા ગૂગલ ડ્રાઈવમાં મૂકીને મંદી પ્રભુને કોન્ટેક્ટ કરશો ને તો એ યુટ્યુબમાં એડ કરી દેશે. બરાબર. તો જે લોકો લેપટોપ થી લોગિન થઈ શકતા હોય ને, અને લગભગ 30 તારીખ સુધી જે સેવા આપી શકે એમ હોય તો એ મને પર્સનલ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો પ્લીઝ. તમારી શક્ય હોય તો હોય તો ઓકે. તો જીવની કોઈ ગેરંટી નથી. આપણે ચર્ચા કરતા હતા પરીક્ષિત મહારાજ 7 દિવસનો સમય મળેલો, બરાબર છે, એમને ખ્યાલ હતો. પણ આપણી પાસે તો કેટલો સમય છે આપને ખબર નથી. બરાબર. છતાં મારે તો સંસારના જાત જાતના ભોગો ભોગવવા છે. ઘણા બધા જો તો સંન્યાસ લઈ લે ને પછી પણ ભોગોથી છૂટતા નથી. ઘણા બધા ન્યૂઝપેપરમાં વાંચે કે સંતો બની ગયા હોય પણ છતાં પણ ભોગોમાંથી એ મૂકી નથી શકતા. સંન્યાસ લીધા પછી પણ ઇન્દ્રિયોને કંટ્રોલ નથી કરી શકતા. ભગવાન 6ઠા અધ્યાયમાં ક્લિયરલી કહે છે કે ગમે તે યોગમાં આગળ વધવું હોય ને, ઇન્દ્રિયોનો કંટ્રોલ ખૂબ જરૂરી છે. ભક્તિ યોગ હોય તો ભલે, અષ્ટાંગ યોગ હોય તો ભલે, જ્ઞાન યોગ હોય તો ભલે, ગમે તે યોગ હોય, હઠ યોગ હોય તો ભલે, ઇન્દ્રિયોનો કંટ્રોલ પણ નથી કરી શકતા. ભોગ ભોગવવા છે. એટલે આપણે બધા એ ભોગ ભોગવવામાં મશગુલ છે. હાથ છૂટે તો નીચે સાપ છે, કોબરા ડસી અને ત્યાં મારી નાખશે. કદાચ હાથ નહીં છૂટે ને તો ઓલા કહેવાય કે હાથી છે આખું વૃક્ષ ઉખેડીને ફેંકી દેશે ને આપણે તોય પાણીમાં પડશું ને આપણું મૃત્યુ થશે. બરાબર. અને કદાચ આ બે થી કઈ નહીં થાય,
હાથ નહીં છૂટે ને હાથી પણ વૃક્ષ નહીં તોડી શકે ને, તો જો એક કાળા કલરનો ઉંદર છે અને એક વ્હાઈટ કલરનો ઉંદર છે, બરાબર, એ શું સૂચવે છે? કોણ કહેશે? એક ઉંદર સફેદ છે ને એક ઉંદર છે એ કાળો છે, શું સૂચવે છે? કોઈને કઈ મગજમાં લાઈટ? પરમાત્મા. પરમાત્મા ડિસ્ટર્બ નથી કરતી ને આપણને? મરવામાં ને એમાં ડિસ્ટર્બન્સ ઉભી નથી કરતી ને? મન અને બુદ્ધિ. મન અને બુદ્ધિ, સારા અને ખરાબ કર્મ અને વિકર્મ. કર્મ અને વિકર્મ, ઘણા બધા આમ આગળ હાઈ લેવલ નું થિંકિંગ તમે કરો છો બધા. Very પ્રભુ, good. હા, પ્રભુ, બોલો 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 બોલો. દિવસ અને રાત છે, સમય. દિવસ અને રાત છે, કોણ કે છે? હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ. હાજી પ્રભુજી. યસ, હરી બોલ. ખૂબ સરસ. બહુ સિમ્પલ છે. કાળો ઉંદર છે એ રાત છે અને સફેદ ઉંદર છે એ દિવસ છે. કાઈ નહીં થાય ને, કદાચ હાથી નહીં તોડી શકે, તમારો હાથ પણ નહીં છૂટે ને, તો એક દિવસ આ દિવસ અને રાતનું જે ચક્કર છે ને એ ફરતું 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 મૃત્યુની નજીક તમને લઈ જશે. એમાં કોઈ ડાઉટ જ નથી. પછી એ બ્રહ્માજી હોય તો ભલે, ઇન્દ્ર હોય તો ભલે, દેવ હોય તો ભલે, દેવતા હોય તો ભલે, અને મનુષ્ય સામાન્ય જીવ હોય તો ભલે, સામાન્ય કેડી હોય તો ભલે. આ તો શક્ય જ નથી ને. એટલે એ કાળો ઉંદર અને સફેદ ઉંદર એ આપણને રોજ કહેવાય કોતરી ખાય છે. આપણું આયુષ્ય ધીમે ધીમે આપણે મૃત્યુની નજીક જઈએ છીએ, પણ આપણને એવું લાગે છે કે મૃત્યુ આવવાનું જ નથી. બરાબર છે? એટલે એક દિવસે જે ઝાડની ડાળ છે કમ્પ્લીટ ખોતરી નાખશે ને, આપણે નીચે પડીશું. બરાબર. અને આના સિવાયનું ઝીણી ઝીણી મધમાખીઓ એને કરડે છે, એ તમે જો. બરાબર છે? તો એ મોઢું ખોલીને આનંદ કરે છે મધમાં. મધમાખીઓ કરડે છે એને બધું. એ મધમાખીઓ કરડે છે શું સૂચવે છે? કે આ બધું છે, બરાબર, ભલે મૃત્યુ હજી દૂર છે, હજી ઉંદેડાવે એ ડાળથી કોતરી નથી લીધી, હાથીએ ઝાડ પાડી નથી દીધું, હાથ છૂટી નથી ગયા, ઇટ્સ ઓકે. તો પણ આધિ દૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક દુઃખ તો છે અને છે જ, રહેવાનું જ છે ને. 3 પ્રકારના દુઃખો છે એ રહેવાના છે. બરાબર. શરીરનું દુઃખ હોવાનું, મનનું દુઃખ હોવાનું. આધિ દૈવિક એટલે સુનામી આવી જાય, ફ્લડ આવી જાય, ભૂકંપ આવી જાય. આધ્યાત્મિક એટલે મન અને શરીરને કારણે જે કઈ રોગો થાય છે એ આધ્યાત્મિકમાં આવે. આધિ ભૌતિક એટલે કઈ એક્સિડન્ટ થઈ જાય અથવા તો કોઈ હિંસક પશુ આપને મારી નાખે, બરાબર, આ બધું થાય ને, તો આ દુઃખ તો રહેવાના જ છે. કદાચ આ બધા ના કરી શકે તો આ રહેવાનું છે. તો પણ આપણને એવું લાગે છે કે ખૂબ એન્જોય છે, ખૂબ મજા છે. પણ ભગવાન જો હાથ લાંબો કરે, આવી જા ને ભાઈ, આવી જા ને મારા વહાલા દીકરા, ભગવાન કહે છે. પણ નહીં, ભગવાન અહીંયા બહુ મજા છે. મધ ચાટવાની મને ખૂબ મજા છે, મને ખાવામાં, પીવામાં, મને ભોગો ભોગવવામાં, મને અહીંયા ખૂબ આનંદ છે. ભગવાન, મને એવું લાગે છે કે અહીંયા આનંદ છે. જ્યારે એના મેન્યુફેક્ચરર છે, આ જે ભૌતિક જગતને બનાવનારા છે ને, કૃષ્ણજી પોતે એમ કે છે કે સંસાર દુઃખાલયમ છે. દુઃખાલયમ અશાશ્વતમ. દુઃખ પણ છે અને આ શાશ્વત નથી. બરાબર. છતાં આપણે શું કહે છે? નહીં, ભગવાન સુખાલય છે, મને તો બહુ મજા આવે. અરે ભાઈ, જે બનાવનાર છે એ કે છે કે દુઃખાલયમ છે, અને આપણે સમજવું નથી, તો આપણાથી મોટા મૂર્ખ કોણ કહેવાય? તો રોજ યાદ રાખવું પડે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. રોજ યાદ રાખવું જોઈએ. ઘણા બધા કે નહીં, આવી બધી વાતો કરો, જ્યારે બી પોઝિટિવ બનવું જોઈએ. તમે યાર આવી કેમ નેગેટિવ વાતો કરો છો? મૃત્યુ આવશે, મૃત્યુ આવશે. પણ એક્ઝેક્ટલી આ જ પોઝિટિવ છે. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય તમે સમજો ને, સાચું પોઝિટિવ એ છે. બરાબર. બાકીનો તમે સમય એમને વેસ્ટ કરશો, અલ્ટિમેટલી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં તમે ફેર જ રાખશો. તમે વિચારશો કે મારા બાળકો, મારું ફેમિલી, એ બધું કરવાનું છે. 24 કલાકમાં થઈ જાય અને થોડું રીડિંગ પણ થઈ જાય, ને પછી તમને ભગવાન સાથે પ્રેમ થશે ને, એટલે તમે 10% ની જગ્યાએ 20%, 30% સમય કાઢતા થઈ જશો. અને સમય નીકળ નથી કરતા. બરાબર છે? 24 અવર કોઈ કામ નથી કરતું, પણ જ્યાં રસ છે ત્યાં સમય નીકળે છે. મૂળ આપણને હજી રસ નથી, આપણને પ્રેમ નથી થયો ને, એટલે આપણે કીધા સમય ભગવાન માટે નીકળતો નથી, આપણા ઉદ્દેશ્ય માટે સમય નથી નીકળતો. તો બર્થ, ડેથ, ઓલ્ડ એજ અને ડિઝીઝ એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિ આર ધ રિયલ પ્રોબ્લેમ ઓફ હ્યુમન લાઈફ. કઈ ન હોય ને તો આ પ્રોબ્લેમ તો રહેવાના છે, રહેવાના છે, રહેવાના છે. અને આ આપણે ખાસ યાદ રાખવું જોઈએ. બરાબર. કે જન્મમાં ખૂબ દુઃખ છે. આની પહેલા આપણે ચર્ચા વાત કરેલી હતી કે જન્મની અંદર બાળક છે એ માતાના ગર્ભમાં હોય 9 મહિના સુધી, ખૂબ દુઃખ છે એની અંદર. બરાબર. પૂર્વ જન્મોના સુકૃતિઓ હોય તો ભગવાન 100 જન્મના દર્શન કરાવે, અને એને દર્શન કરાવે તો એને ખ્યાલ થાય કે અરે ભગવાન હું પાછો આવી ગયો. હવે આ જન્મમાં ભગવાન હું જરૂરથી તમારી સેવા કરીશ અને હું આમાંથી છૂટી જઈશ. પણ બહાર નીકળીએ પાછા આપણે ગુણોને સિલેક્ટ કરી ભૂલી જઈએ. પૈસા, આનંદ,
ભોગ વિલાસ, મોજ, એન્જોયમેન્ટ, બરાબર, આના સિવાય આપણે કઈ દેખાતું નથી. ભગવાન શું કહે છે? આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. જીવ છે એ આપણા જે 3 ગુણો છે, સત્વ, રજ અને તમ, કાલે આપણે આના વિશે ખૂબ ડિટેલમાં ચર્ચા કરીશું, બરાબર. તો એને ભોગવે છે, એ ગુણોને સિલેક્ટ કરે છે, એ ગુણો મુજબ એ કામ કરે છે, બરાબર. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગના કારણે થાય છે. શું કામ થાય છે? આપણે એના સંગ કરીએ છીએ, આપણે સિલેક્ટ કરીએ છીએ ગુણો, એટલે આપણે થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે. અને આના કારણે શું થાય છે? તો કે વિભિન્ન યોનિઓમાં જન્મ મૃત્યુ જન્મ મૃત્યુ જન્મ મૃત્યુ જન્મ મૃત્યુના ચક્કરમાં ફરે છે. અલગ અલગ યોનિઓમાં એનો જન્મ થાય છે. ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કરે છે. ક્યારેક સારું થાય, ક્યારેક ખરાબ થાય, સારું થાય, ખરાબ થાય, બરાબર. બાજુમાં જો આખું સાયકલ આપેલી છે, બરાબર. ધીમે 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 અલગ અલગ યોનિઓ, 84 લાખ મોડલ ભગવાન આપે છે આપણને. ભગવાન કે છે ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભરતા ભોગતા મહેશ્વર, છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. આ જાણવું જોઈએ કે દિવ્ય ભોગતા કોણ છે? કૃષ્ણ છે, સર્વોપરી સ્વામી છે, સાક્ષી છે અને અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એમને પરમાત્મા કહેવાય. આપણે આમના વિશે ડિટેલમાં હમણાં ચર્ચા જોઈ લીધી, બરાબર. બે કહેવાય કે પક્ષીઓના એક્ઝામ્પલ દ્વારા જોઈ લીધું ને, બરાબર. અનુમંતા કોણ છે, ઉપદ્રષ્ટા કોણ છે, ભોગતા, રિયલ ભોગતા કોણ છે? આપણે આપણી જાતને ભોગતા સમજીએ છીએ, ત્યાં તકલીફ થાય છે. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, બરાબર. કોઈક યોગી તપસ્વીઓ ધ્યાન કરે અને અંદર જોવે. અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન કરે. ઘણા જ્ઞાન યોગીઓ હોય, ઘણા બધા વેદોનો પાઠ કરે, ઉપનિષદો પુરાણો જોવે, અને બીજા નિષ્કામ કર્મ દ્વારા પણ જોવે. ઘણા બધા નિષ્કામ કર્મ કરે, ભગવાન માટે સેવા કરે અને એમને ધ્યાન કરે. વળી એવા કેટલાક લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, બરાબર. કે એને પોતાને નોલેજ ના હોય, પણ અન્ય લોકો પાસેથી પરમ પુણ્ય, પરમ પુરુષ વિશે સાંભળે છે અને તેમની ઉપાસના કરવા લાગે છે. જો શ્રવણનું કેટલું ઇમ્પોર્ટન્સ છે એ ભગવાન પોતે કહે છે કે ખાલી સાંભળવાનું, બરાબર. આપણે અભણ છીએ, ઘણા બધા કે અભણ છીએ કેમ ભક્તિ થાય? અરે ભગવાન કહે છે ખાલી સાંભળવાથી એમની ઉપાસના કરવા લાગે છે. અને આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી, બરાબર, જેવા તેવા પુરુષો પાસેથી નહીં, ભગવાન ક્લિયરલી લખે છે અધિકારી પુરુષો ઓથેન્ટિક હોવા જોઈએ, ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોવા જોઈએ. ત્યાંથી આપણને જ્ઞાન મળતું હોય, ત્યાંથી તમે સાંભળો તો શું થાય? જન્મ મૃત્યુના માર્ગને ભગવાન કે પાર કરી જાય છે, મતલબ કે ભગવાનના ધામમાં જાય છે. સામે પિક્ચર છે, કોનું પિક્ચર છે? હરે કૃષ્ણ. કોણ છે એ? બરાબર. એક મહાત્મા બેઠા છે વ્યાસાસન ઉપર, નીચે એક માતાજી બેઠા છે. કોણ છે? કપિલ મુનિ છે. યસ, કપિલ મુનિ છે, દેવૂતી માતાજી છે, બરાબર. અને બીજું એક તમને આવું નાનું એવું ઉદાહરણ આપું કે જેમને આધ્યાત્મિક જ્ઞાનના બિલકુલ જાણકાર નથી, તો તમે શ્રીમદ ભાગવતમ વાંચો, તેમાં નારદજી એમના શિષ્ય વ્યાસદેવને કહે છે, એમના પૂર્વજન્મની વાત કરે છે નારદજી, કે પૂર્વજન્મની અંદર હું એક દાસીપુત્ર હતો. મારે કોઈ ગુરુ નહોતા, હું કોઈ ગુરુકુળમાં ગયો નહોતો, હું કોઈ યુનિવર્સિટીમાં, કોઈ કોલેજમાં મારું એડમિશન નહોતું થયું, મને કોઈ ભગવદ્ ગીતા કે ભાગવતમનું કોઈ જ્ઞાન નહોતું. પણ મારી માતા છે એ ભક્તોની સેવા કરતી હતી, તો હું એની સાથે સાથે હું પણ એ ભાગવતો, જે કૃષ્ણના ભક્તો હતા, એમની હું સેવા કરતો એમની પાસેથી હું સાંભળતો હતો. સાંભળતા તમે જો નારદજીની કેટલી ઊંચી પોસ્ટ છે. કોઈ પણ જગ્યાએ નારદજી જઈ શકે, શિવલોક હોય, વૈકુંઠ હોય, ગોલોક હોય, વોટ એવર, સત્યલોક હોય, કઈ પરમિશનની જરૂર નથી. નારદજી ડાયરેક્ટ એન્ટ્રી કરી શકે. નારાયણ. કોઈ એજ્યુકેશન નથી, કોઈ ગુરુ નથી, કોઈ ક્વોલિફિકેશન નથી, તો પણ ભગવાન કહે છે ને ખાલી સાંભળીને ઉપાસના કરવા લાગે છે અને જન્મ મૃત્યુના માર્ગને પાર કરે છે. શ્રીમદ ભાગવતમાં નારદજી અને વ્યાસદેવ વચ્ચેનો જે સંવાદ છે, વાંચો, ખૂબ આનંદ થાય આપણને જાણીને, બરાબર. તો શું કે છે કે જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. જે કઈ થાય છે, જે કઈ સારા કર્મ, ખરાબ કર્મ, એ દેહ દ્વારા થાય છે. દેહનું સર્જન છે ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, પંચમહાભૂતથી થયું છે. તેમજ એમ પણ જુએ કે આત્મા કશું નથી કરતો, તે જ ખરેખર સત્ય જુએ છે, બરાબર. આત્મા કઈ નથી કરતો. એક તમને નાનું ઉદાહરણ આપું કે આપણે મૂવી જોવા ગયા હોઈએ, આપણી સામે પિક્ચર ચાલુ હોય, તો એમાં જે ટાઈપનું દ્રશ્ય આવે તો આપણે એમાં ઇન્વોલ્વ થઈ જઈએ, બરાબર. ત્યાં કેવાય ઇમોશનલ દ્રશ્ય આવે તો આપણે મૂંઝાઈ જઈએ, હવે શું થશે. ફાઇટિંગ આવતી હોય તો આપણે કહીએ કે માર, હજી મારે ને, બરાબર. આપણે ઇન્વોલ્વ થઈ જાય. અને કોઈ કોમેડી દ્રશ્ય આવે તો આપણે પેટ પકડીને હસવા માંડીએ. હવે હકીકતે મૂવી છે એ આપણા જીવનનો હિસ્સો નથી, આપણે મૂવી હારે જોડાયેલા નથી, પણ છતાં આપણે જોડાઈ જઈએ છીએ. તો સેમ વસ્તુ આત્મા છે એ આ કરે છે. જે શરીરના જે કઈ કર્મો જે થાય છે એની હારે ખરેખર આત્મા જોડાયેલો નથી, પણ આત્મા ઇન્વોલ્વ
થઈ જાય છે એટલે આત્મા છે ભોગવે છે. આપણે પણ મૂવીમાં ઇન્વોલ્વ થઈ જાય છીએ, ઇમોશનલ થઈ જાય તો આપણે રડવા માંડીએ છીએ, હસવા માંડીએ. સેમ વે આત્મા બુદ્ધિની પાડોશી હોવાના કારણે આ જે કઈ દ્રશ્ય ચાલે છે મનુષ્ય જીવનના જે કઈ સારા ખરાબ કર્મો એનાથી આત્મા છે પીડિત થઈ જાય છે. તો એ સમજવું જોઈએ કે મૂવી સાથે મારે કોઈ સંબંધ નથી, હું તો શાંતિથી જોવા આવ્યો છું, નિરાતે આ રીતના જોઈએ અને કઈ ચેન્જીસ આપણામાં ના આવે. બરાબર, એ આત્મા એવું માની લે કે આ શરીરના જે કઈ કર્મો છે મારે એની કઈ લેવા દેવા નથી, હું તો મારા કૃષ્ણનો દાસ છું અને મારું કામ છે મારા કૃષ્ણના શરણે જવું. આ જે જોવે છે તો એ ખરેખર ભગવાન કે એ સત્ય છે. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. હમણાં આપણે જોયું ને, સૂર્ય છે આખા બ્રહ્માંડને પ્રકાશિત કરે છે. સેમ વે આત્માની સાઈઝ કેવડી છે? હરે કૃષ્ણ કોણ કે છે? બીજા ચેપ્ટરમાં જોયું હતું આત્માની સાઈઝ. હવે ખાલી હું તમારી 5 મિનિટ લઈશ, મને માફ કરજો, તમારો થોડો સમય હું જાજો લઉં, પણ આ ચેપ્ટર બહુ ટેકનિકલ છે અને સમજવું બહુ જોઈએ. તમે વાંચજો ને ભગવદ ગીતામાં તમને એવું લાગશે આ ચેપ્ટર. બીજા ચેપ્ટર જલ્દી સમજાશે, આમાં થોડુંક ગૂંચવાઈ જશો તમે, એટલે હું થોડું બોલો ચલો. આત્માની સાઈઝ વાળના અગ્રભાગના 10,000માં ભાગ બરાબર છે. એક્ઝેક્ટલી, વાળની જે ટોચ છે એનો 10,000મો ભાગ કરો તમે એટલી આત્માની સાઈઝ છે. હજી કોઈ વૈજ્ઞાનિકો, કોઈ સાયન્ટિસ્ટો આવું માઇક્રોસ્કોપ શોધી નથી શક્યા કે જે આત્માને જોઈ શકે. એટલે સાયન્ટિસ્ટો એવું માને છે કે જે નથી જોતા ને, બરાબર, જે જોઈ નથી શકતા એ કહેવાય કે અસ્તિત્વમાં નથી. આ લોકોનું એવું માનવું છે. તો આ વસ્તુ ખોટી છે. સિમ્પલ ઉદાહરણ આપું કે આપણો જન્મ થાય, આપણે મોટા થાય અને આપણા પપ્પા કોણ છે આપણે કોને પૂછીએ? ધારો કે, બરાબર, જનરલી તો કહેવાય કે આજુબાજુના વાતાવરણથી આપણે ખબર પડી જાય કે આપણા પપ્પા છે, બરાબર. પણ ધારો કે આપણે નહીતર કોને પૂછીએ? આપણા મમ્મીને પૂછીએ ને કે મમ્મી મારા પપ્પા કોણ છે. કદાચ આપણે કહેવાય પપ્પા દૂર જતા રહ્યા છે અથવા આપણે કઈ નાનપણથી કહેવાય છૂટી ગયા છે કુંભના મેળામાં, તો આપણે પૂછીએ ને મમ્મીને, મમ્મી મારા પપ્પા કોણ છે? તો મમ્મી આપણે એમ કહી દે કે ભાઈ આ તારા પપ્પા છે. તો આનાથી મોટો કોઈ પુરાવો હોવો જોઈએ નહીં. આપણે ગામમાં પૂછવા જઈએ છીએ, ભાઈ મારા પપ્પા કોણ છે, આપણા પાડોશીને પૂછવા જઈએ મારા પપ્પા કોણ છે, મમ્મીને પૂછ્યું પણ મને વિશ્વાસ નથી, આવું આપણે કહીએ છીએ? નથી કહેતા ને. તો સેમ વે મમ્મી આપણા માતા છે, શાસ્ત્ર છે. શાસ્ત્ર અને આચાર્યો છે આપણી માં છે, બરાબર. આચાર્યો અને શાસ્ત્રો છે આપણી માં છે. તો આપણી માં આપણને કે છે કૃષ્ણ આપણા પિતાજી છે. આપણી માં એમ કે છે કે આ રીતના નિયમો પાડવાના છે. તો આપણે ક્યારેય એક્સક્યુઝ કરવું જોઈએ નહીં કે આમ નહીં આમ હોવું જોઈએ. આપણે માતા સામે એક્સક્યુઝ કરીએ છીએ? નથી કરતા ને. તો આત્માને જાણવું હોય, પરમાત્માને જાણવું હોય તો આપણે આપણી માતા પાસે જવું પડે, આપણે આપણા શાસ્ત્રો પાસે જવું પડે. એવું નહીં કે હું માઇક્રોસ્કોપ થી જોઉં તો જ હું માનું, નહીં, બરાબર. આપણે એવું કહીએ છીએ કે નહીં હું પેલા મારું ડીએનએ ટેસ્ટ કરાવું ને, બરાબર, તો જ હું માનું કે આ મારા પપ્પા છે. કરીએ છીએ? નથી કરતા ને. સેમ વે, બરાબર, કૃષ્ણજી આપણા પપ્પા છે, શાસ્ત્ર આપણે કહે છે, આપણે માનવું જોઈએ. પણ મૂર્ખાઓ માનતા નથી. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે, જે લોકો જ્ઞાનના નેત્રથી જોવે છે ભાઈ શરીર અને એનો જે જ્ઞાતા છે, આપણે જોયું ને 2 પ્રકારના જ્ઞેય છે, લોકલાઇઝડ અને યુનિવર્સલ. એનો ભેદને જોવે છે. એવું નહીં કે બધું એક છે, હું જ પરમાત્મા છું, હું જ ભગવાન છું. એ ભેદ જોવે છે. ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને એ જાણે છે કે આ જે ભૌતિક ગ્રહો છે એમાંથી કઈ રીતના છૂટવું. ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું ને, કઈ રીતના આપણે આ જે કહેવાય ભૌતિક ગ્રહો છે બ્રહ્માંડમાંથી બહાર નીકળીને કઈ રીતના આધ્યાત્મિક જગતની અંદર પ્રવેશ કરવો, બરાબર. એ જે પ્રક્રિયાને જે જાણે છે ને એ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. કઈ રીતના જાણીશું? બરાબર, શાસ્ત્રોની મદદથી આપણે જાણીશું, બરાબર. અને આ બધાનું સોલ્યુશન શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. બધા પ્રોબ્લેમ નું સોલ્યુશન છે. જે લોકો કરે છે પ્રેક્ટિકલ, એને ખબર છે. ઘણા બધાના મને મેસેજ આવતા હોય કે પ્રભુજી પેલા મારું મન ખૂબ અશાંત રહેતું, નાની નાની પરિસ્થિતિમાં વિચલિત થઈ જતો હતો, ખૂબ મને ક્રોધ આવતો, ખૂબ ક્રોધ આવી જતો, નાની નાની સિચ્યુએશનમાં ક્રોધ આવતો, બરાબર. પણ પછી મને પ્રેક્ટિકલ કે પ્રભુજી આ વખતે મેં અહીંયા ગયા હતા ને આવું છું ને, પણ મારાથી એકદમ બેલેન્સ રહેવાનું. મને પોતાને આશ્ચર્ય થાય છે, મારાથી એકદમ બેલેન્સ રહેવાનું. તો મહામંત્રનો ખૂબ મોટો પ્રભાવ પડે છે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે તો ક્લિયરલી કહે છે કે કળિયુગની અંદર જે આ કલ્મશ જે છે, આવો જે યુગ છે, એની અંદર હરિનામ સિવાય બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. ક્લિયરલી આને ગોલ્ડન કલી કહેવાય છે. ચૈતન્ય મહાપ્રભુ જે આવે છે અને ત્યારથી જે 10,000 વર્ષો જે છે એને ગોલ્ડન કલી કહેવાય છે. તો જો આ ગોલ્ડન કલીમાંથી આપણે નીકળી જઈએ, બરાબર છે,
તો બેટર ઓપ્શન છે, બરાબર. એ કહેવાય ને કે નફાનો સોદો આપણે કરી લઈશું. પણ જો આ 10,000 વર્ષ જતા રહ્યા, બરાબર, ગોલ્ડન કલી પૂર્ણ થઈ ગઈ, તો ભગવાન શ્રીમદ ભાગવતમમાં ક્લિયરલી કે છે કે કળિયુગની અંદર હરિનામ સિવાય કોઈ રસ્તો નથી, બરાબર. અને વિગ્રહ પૂજા દ્વાપરમાં થતી હતી, બરાબર. પણ છતાં અત્યારે આપણે બંને જોઈએ છીએ, મંદિરમાં જઈએ છીએ, આપણે ભગવાનની પૂજા પણ કરીએ છીએ, સુંદર મજાના સજાવીએ છીએ અને હરિનામ કરીએ, કારણ કે હજી તો આ કળિયુગની એકદમ શરૂઆતનું સ્ટેજ છે, એકદમ શરૂઆત. એટલે આપણે બંને કોમ્બિનેશન જોઈ રહ્યા છીએ. જેમ જેમ સમય જતો જશે ને, ખાલી હાથમાં માળા રહેશે, અને એક સમય જતો રહેશે તો આચાર્યો લખે છે કે એટલો ખરાબ સમય આવશે કે માણસ બીજા માણસને કાપીને ખાઈ જશે. અત્યારે તમે ચાઇનામાં જોવો જ છો આ પરિસ્થિતિ, બરાબર. નાના બાળક છે એનું મેનુ બનાવે અને એની ટ્રેમાં પીરસવામાં આવે છે અને માણસો આનંદથી એને આરોગે છે. અને આ ડીશની ખૂબ મોટી કિંમત છે ચાઇનાની અંદર, કે નાનું હજી જન્મ થયો હોય એવું નાનું એવું શિશુ હોય એને બાફીને એનું મેનુ તૈયાર થાય અને માણસો ખાય છે. આ કળિયુગનો પ્રભાવ છે. આ તો આ ભારત ભૂમિ છે, કૃષ્ણજીની ભૂમિ છે, એટલે અહીંયા હજી આની અસર એટલી ઝડપથી થઈ નથી રહી, પણ થશે, બરાબર. અને કહેવાય અંતે આવશે કલ્કી સ્વરૂપે, બરાબર. 10,000 વર્ષ શાસન કરશે, લખે છે શાસ્ત્રમાં. કલ્કી આવશે, બરાબર, શ્રી કૃષ્ણ સાક્ષાત આવશે, બધાનો વધ કરી દેશે અને સતયુગની સ્થાપના કરશે. તો આપણી પાસે ગોલ્ડન કલી છે, શું કામ આપણે ઉપયોગ ના કરીએ? વાય? બરાબર. યુધિષ્ઠિરજીને યક્ષ પૂછે છે ને કે સૌથી આશ્ચર્યજનક પ્રશ્ન હોય એવો કયો પ્રશ્ન છે, બરાબર. તો યુધિષ્ઠિર કહે છે કે આ બધા મનુષ્ય એવું માને છે કે મારું મૃત્યુ છે જ નહીં, એવું માને છે કે આજે એન્જોય કરી લો, હું કાલે જોઈ લઈશ, કાલે ભક્તિ કરી લઈશ, કાલે ભક્તિ કરી લઈશ. ઘણા નાના બાળકો ભક્તિમાં આવે તો એના મા બાપ ના પાડે કે હજી તારી ઉંમર નથી, ઘરડો થઈશ ત્યારે તું ભક્તિ કરજે. અરે ખબર છે ઘરડો થશે? ખબર જ નથી. તો યક્ષને યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે કે આ બધાને એમ છે કે શાશ્વત છે, બરાબર. મૃત્યુ ના કહેવાય ને કે એને ટોચે ઉભેલા છે, બરાબર, છતાં એમ લાગે છે કે શાશ્વત છે. તો આ સાથે આ ચેપ્ટર અહીં હું પૂર્ણ કરું છું, વિરામ લઉં છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ.